આંગણ ઉત્સવ બની આવો શ્રીનાથજી, સંગે સોહે દુડા, સંગે સોહે દુડા યમુને મહારાણીજી, વ્રજનાનંદ લાલા રાધા વરવાલા ગોવર્ધનનાથ પ્રભુ કરું કાલાવાલા, હો વ્રજનાનંદ લાલા રાધા વરવાલા ગોવર્ધનનાથ પ્રભુ કરું કાલાવાલા, શ્રીજી આ વિનતી મારી, શ્રીજી આ વિનતી મારી કરજો સ્વીકાર જી, તુલસી રો પાવું, હો નૈનો ના દ્વારે તોરણ બંધાવું, કીકીઓ નિકારીએ તુલસી રો પાવું, ઝાંખી કરતા નૈનો ના, ઝાંખી કરતા નૈનો ના સુખનો નહીં પારજી, શોક પુરાવો માટી રંગાવો, શોક પુરાવો માટી રંગાવો, આજ મેરે પિયા ઘરે આવે, મેરે પિયા ઘરે આવેંગે, ઓ ખબર સુનાવું જો, ખુશી રે બતાવું જો, આજ મેરે પિયા ઘરે આવેંગે, આજ
ખૂબ જ આનંદ થઈ રહ્યું છે, અત્યંત આનંદ થઈ રહ્યું છે કે પ્રથમવાર જ નૈરોબી આવવાનું થયું છે, ને એવું લાગતું જ નથી કે હું આપ બધાને પહેલી વાર મળું છું. આપ બધાનો એટલો ભાવ છે, એટલો ઉત્સાહ છે, ને હવે મને ખબર પડી કે પૂજ્ય દાદાજી છેલ્લા 30 વર્ષથી સતત કેમ આવી રહ્યા છે. આપ બધાનું એટલું પ્રેમ ને આપના બધાના ચહેરામાં જે એક્સાઇટમેન્ટ છે એ જોઈને ખૂબ જ આનંદ થાય છે. એવો રૂઢો અવસર કે જ્યાં દાદાભાઈના સુવર્ણ જયંતિનો એક સુવર્ણ કલશ તૈયાર છે અને અમૃતરૂપ શ્રીમદ ભાગવત કથા જાણે સુવર્ણ કલશની અંદર પ્રવેશ કરી ગયો હોય અને પાન કરનારા અમારા મુખ્ય મનોરથી મોજારિયા પરિવાર સામે પ્રગટ થઈ ગયો. આવો સુંદર સુમેળ, એક ત્રિવેણી સંગમ અને એવો અદ્ભુત આનંદનો અવસર માં પધારવાનું થયું એટલે ખૂબ જ આનંદ થઈ રહ્યો છે. પ્રભુને જ્યારે પોતાના યશનો વિસ્તાર કરવો હોય ત્યારે કોઈના ના કોઈના હૃદયમાં પ્રવેશ કરતા હોય છે. આ બધા આયોજનો જીવની ઈચ્છાથી નથી થતા, આ બધા થવા પાછળનું કારણ કેવલ ને કેવલ ભગવદ ઈચ્છા હોય છે. અને જ્યારે પ્રભુ વિજયભાઈના મનમાં વસ્યા, આ રીતે બાનો જન્મદિવસ અને આપનો સુવર્ણ જયંતિ વર્ષ 50મું વર્ષ આ બંનેને ઉપલક્ષમાં રાખી અને એક સુંદર ભવ્ય શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કર્યું છે. આજની ઘડી તે રડી આમણી, આજની ઘડી તે રડી આમણી, હારે ધન્ય આજની ઘડી તે રડી આમણી, આજની ઘડી તે રડી આમણી, હારે મારા વાલાજી પધાર્યાની વધામણી હો જીરે, વધામણી હો જીરે, ધન્ય આજની ઘડી તે રડી આમણી, આજની ઘડી તે રડી આમણી. હારે હું તો કદલીના સ્તંભ રોપાવતી, કદલીના સ્તંભ રોપાવતી, હારે હું તો કદલીના સ્તંભ રોપાવતી, કદલીના સ્તંભ રોપાવતી, હારે મારા વાલાજીના મંડપ રચાવતી હો જીરે, રચાવતી હો જીરે, ધન્ય આજની ઘડી તે રડી આમણી, આજની ઘડી તે રડી આમણી.
હારે પૂરે પૂરે સોહાગણ સાથીઓ, ઓ હાજી પૂરે પૂરે સોહાગણ સાથીઓ, હારે જેમ મલ પંતો આવે હરી હાથીઓ હો જીરે, હાથીઓ હો જીરે ધન્ય આજની ઘડી તે રડી આમણી, શ્રી ભાગવત ભગવાન કી જય. હારે હું તો કદલી ના સ્તંભ રોપાવતી, હારે હું તો કદલી ના સ્તંભ રોપાવતી, હારે મારા વાલાજીના મંડપ રચાવતી હો જીરે, રચાવતી હો જીરે ધન્ય આજની ઘડી તે રડી આમણી, હારે પૂરે પૂરે સોહાગણ સાથીઓ, ઓ હાજી પૂરે પૂરે સોહાગણ સાથીઓ, હારે જેમ મલ પંતો આવે હરી હાથીઓ હો જીરે, હાથીઓ હો જીરે ધન્ય આજની ઘડી તે રડી આમણી, શ્રી ભાગવત ભગવાન કી જય. હારે હું તો મોતીડાના ચોક પુરાવતી, એ જી હારે હું તો મોતીડાના ચોક પુરાવતી, હારે મારા હે મારા વાલાજીની આરતી ઉતારતી હો જીરે, ઉતારતી હો જીરે ધન્ય આજની ઘડી તે રડી આમણી, આજની ઘડી તે રડી આમણી, એ હાલો
હારે હું તો જાઉં શ્રી વલ્લભ કુળ નિવારણે, એ હારે હું તો જાઉં શ્રી વલ્લભ કુળ નિવારણે, હારે મહેતા નરસૈયાનો સ્વામી ઉભો બારણે હો જીરે, બારણે હો જીરે ધન્ય આજની ઘડી તે રડી આમણી, શેરી વડાવી સજ કરું ઘેર આવો ને, સજ કરું ઓ શેરી વડાવી સજ કરું ઘેર આવો ને, શેરીએ પધરાવું ફૂલ હરી ઘેર આવો ને, હો શેરી વડાવી સજ કરું ઘેર આવો ને, સજ કરું ઘેર આવો ને, સજ કરું એ હાલો રશેશભાઈ હે પોઢણ દેશું ઢોલિયા ઘેર આવો ને, આભાર પ્લીઝ જે જે શ્રી શ્રી વેદ વ્યાસ વિષ્ણુ સ્વામી સંપ્રદાય સમુદ્ધાર સમૃદ્ધ શ્રી પુરુષોત્તમ વદનાનલાવતાર સર્વાન્નાય સંચાર વૈષ્ણવાન્નાય પ્રાચુર્ય પ્રકાર શ્રી બિલ્વ મંગલાચાર્ય સાંપ્રદાયિકાર્પિત સામ્રાજ્યાસન અખંડ ભૂમંડલાચાર્ય ચક્રચૂડામણિ વિદ્યાવાચસ્પતિ દશ દિગંત વિજયી શ્રી ભાગવત પ્રતિપદ મણિવર ભાવાંશ ભૂષિતા મૂર્તિ પદવાદ્ય પ્રમાણ પારાવાર પારીણ ભક્તિ માર્ગાર્જ માર્દંડ ષડ દર્શન વ્યાખ્યાન સિંહાસનાધીશ્વર શ્રીરાજાધિરાજ શુદ્ધાદ્વૈત પુષ્ટિ માર્ગ પ્રવર્તક આચાર્યવર્ય જગદ્ગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુ વિજયતે તરામ વિજયતે તરામ વિજયતે તમામ શ્રી વેદ વ્યાસ વિષ્ણુ સ્વામી સંપ્રદાય સમુદ્ધાર સમૃદ્ધ શ્રી પુરુષોત્તમ વદનાનલાવતાર સર્વાન્નાય સંચાર વૈષ્ણવાન્નાય પ્રાચુર્ય પ્રકાર શ્રી બિલ્વ મંગલાચાર્ય સાંપ્રદાયિકાર્પિત સામ્રાજ્યાસન અખંડ ભૂમંડલાચાર્ય ચક્રચૂડામણિ વિદ્યાવાચસ્પતિ દશ દિગંત વિજયી
શ્રીપાદવત પ્રતિપદ મણિવર ભાવાંશુભૂષિતા મૂર્તિ પદવાદ્ય પ્રમાણ પારાવાર પારીણ ભક્તિ માર્ગાજ્ય માર્દંડ ષડ્દર્શન વ્યાખ્યાન સિંહાસનાધીશ્વર શ્રીરાજાધિરાજ શુદ્ધાદ્વૈત પુષ્ટિ માર્ગ પ્રવર્તક આચાર્યવર્ય જગદ્ગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુ વિજયતે તરામ વિજયતે તરામ વિજયતે તમામ શ્રી વેદવ્યાસ વિષ્ણુ સ્વામી સંપ્રદાય સમુદ્ધાર સંવૃત શ્રી પુરુષોત્તમ વદનાનલાવતાર સર્વાંનાય સંચાર વૈષ્ણવાંનાય પ્રાચુર્ય પ્રકાર મંગલાચાર્ય સાંપ્રદાયિકાર્પિત સામ્રાજ્યાસન અખંડ ભૂમંડલાચાર્ય ચક્રચૂડામણિ વિદ્યાવાચસ્પતિ દશ દિગંત વિજયી શ્રીપાદવત પ્રતિપદ મણિવર ભાવાંશુભૂષિતા મૂર્તિ પદવાદ્ય પ્રમાણ પારાવાર પારીણ ભક્તિ માર્ગાબ્જ માર્દંડ ષડ્દર્શન વ્યાખ્યાન સિંહાસનાધીશ્વર શ્રીરાજાધિરાજ શુદ્ધાદ્વૈત પુષ્ટિ માર્ગ પ્રવર્તક આચાર્યવર્ય જગદ્ગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુ વિજયતે તરામ વિજયતે તરામ વિજયતે તમામ શ્રી વેદવ્યાસ વિષ્ણુ સ્વામી સંપ્રદાય બોલીએ શ્રી ગિરિરાજ ધરણ કી શ્રી વલ્લભાદીશ કી. કાંઈ સંભળાતું નથી, ફરીથી પૂછું કરીશ. શ્રી ગિરિરાજ ધરણ કી શ્રી વલ્લભાદીશ કી શ્રી દ્વારકેશલાલ પ્યારે કી શ્રી દ્વારકેશલાલ પ્યારે કી સર્વે વલ્લભકુળ પરિવાર કી. To start with, we have an opening dance by the family. I request the dancers, Yashvi Thakkar, Neelam Popat, Alpa Popat, Kajal Doshi, Bindya Sangani, Chandni Panchmatia, Payal Thakkar, to please be present on the stage. પુરાઓ માટી રંગાઓ આજ મેરે પિયા ઘર આવે ખબર સુનાઉં જો ખુશી રે બતાઉં જો આજ
सजे काज मन मंदिर में सजे बिहारी मनमोहन तेरी छवि थी प्यारी मन मंदिर में सजे बिहारी मनमोहन तेरी छवि थी प्यारी बंसी बजैया रास नचैया Wow, Ati Sundar. Once more, a round of applause, please. Ne have Manorathi Parivar Mathi, Param Bhagwadiya, Vijay Bhai, ane sathe Bhavin Bhai Morjariyane vinanti karish ke tevo JJ Shri ne tatha sarve Valapkul Parivar ne Acharya Pit par virajman karsho. मेरी झोपड़ी के बाहर आज खुल जाएंगे वल्लभ आएंगे वल्लभ आएंगे आएंगे वल्लभ आएंगे वल्लभ आएंगे आएंगे वल्लभ आएंगे हो वल्लभ आएंगे आएंगे वल्लभ आएंगे मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे वल्लभ आएंगे झोपड़ी के भाग आज खुल जाएंगे वल्लभ आएंगे વિશ્વવંદનીય પરમ શ્રદ્ધેય પ્રાતસ્મરણીય વૈષ્ણવાચાર્ય પૂજ્યપાદ ગોસ્વામી 108 ડોક્ટરેટ શ્રી દ્વારકેશ્વરજી મહોદયશ્રી આપશ્રીના લઘુ ભ્રાતા પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી જયદેવલાલજી મહોદયશ્રી પૂજ્ય વ્રજરાજ બાવા અને યમના સ્વરૂપ સૌના વાલા અમારા મીમાંસા રાજા અને ભક્તિ રાજાના ચરણો કમલમાં પ્રધાન મનોરથી વિજયભાઈ મોજરિયા પરિવાર અને સમસ્ત વૈષ્ણવતી આપને દંડવત પ્રણામ બિરાજમાન ભૂદેવગણોને વંદન શ્રીવલ્લભ અનુરાગી દરેક વૈષ્ણવોને ભગવત સ્મરણ આજે આપણે સૌ નૈરોબીના આંગણામાં પૂજ્ય લલિતા માસીના 80મા જન્મદિવસના મનોરથ રૂપે આપણે સૌ શ્રીમદ ભાગવત સત્સંગ મહોત્સવમાં આપ સૌ પધાર્યા છો હમણાં જ આપશ્રી જ્યારે હોલમાં પધાર્યા ત્યારે મૂળ પુરુષની એક પંક્તિ જાણે શબ્દસ્થ ક્ષણ થઈ ગચ્છ ગતિ ચાલ ચલે શ્રી વલ્લભ ઇનકી કૃપા ભયે સબ સુલભ રવિ કે ઉદય કિરણ જ્યો વાડી તૈસી સભા પાંત ઉઠી ઠારી વૈષ્ણવ સમાજના યુવા પ્રેરણામૂર્તિ એવમ આપણા લાડીના પૂજ્યપાદ શ્રી દ્વારકેશ્વરજી અમે સૌ આફ્રિકાવાસી અત્યંત સૌભાગ્યશાળી છે કે આપશ્રીના જીવનની પ્રથમ વિદેશ યાત્રા
આપશ્રીએ નૈરોબીથી શરૂ કરી, આપશ્રીના જીવનની પ્રથમ ભાગવત આપશ્રીએ નૈરોબીથી શરૂ કરી અને આપશ્રીના 50મા સુવર્ણ જયંતિની મહોત્સવની બી શરૂઆત આપશ્રીએ નૈરોબીથી શરૂ કરી. વધાઈ હો, વધાઈ હો, વધાઈ હો. નૈરોબીના વૈષ્ણવની હું શું સરાહના કરું. જે જે શ્રી જાતે કહેશે કે મારા નૈરોબીના વૈષ્ણવ જેવો મને લાડ અને પ્રેમ કોઈ નથી કરી શકતું. આપશ્રીની પ્રથમ હવેલીનો પણ શુભારંભ નૈરોબીથી થયો છે. ઘણા વર્ષો પહેલાં આપશ્રી દ્વારા આંતરરાષ્ટ્રીય વૈષ્ણવ સંઘની સ્થાપના કરવામાં આવી. આજે તો આ સંસ્થા વિશ્વમાં 5 ખંડોમાં વૈષ્ણવોને ઘટાદાર વૃક્ષ બની ભક્તિરૂપી ચાંદીની શીતલતા પ્રદાન કરી રહ્યું છે. આપશ્રી પુષ્ટિમાર્ગના એકમાત્ર એવા આચાર્યશ્રી છો જેમના દ્વારા 5 ખંડોમાં શુદ્ધ પુષ્ટિમાર્ગીય હવેલીનું નિર્માણ થયું છે. બધા તાલીઓથી જયશ્રીને વધાવી લો. આપણે શ્રી મહાપ્રભુજીની બધાઈ ગાઈએ છે. એસી બંસી બાજી બનઘન મેં ત્યાપ રહી ધ્વનિ મહામુનિન કી સમાધિ લાગી. એમ જ આજના સમયમાં વિશ્વમાં વસતા વૈષ્ણવના ઘરે ઘરે આપશ્રીની વાણીનો વેણુનાદ પહોંચ્યો છે. તેના ફલરૂપે હજારો લોકોના જીવન સાર્થક થઈ રહ્યા છે અને આપશ્રીએ સમસ્ત પુષ્ટિ ભક્તિ માર્ગના વિવિધ ગ્રંથોનો અનેક વર્ષોથી અમને રસ દર્શન કરાવ્યા જ કરી રહ્યા છે. તેથી જ અમે સત્સંગમાં હરિ ગુરુ વૈષ્ણવની સેવામાં તત્પર થઈ શક્યા છે. જે જે પ્રખંડ વિદ્વતા અને પ્રખર વકૃત્વના ગુણ આપશ્રીમાં વિદ્યમાન છે જેના દર્શન આપણે સૌ વારંવાર કરી રહ્યા છે. વલ્લભકુળ પરિવાર કી. મંચસ્થ વિરાજમાન શ્રીમદ ભાગવતજી અને સમસ્ત વલ્લભકુળ પરિવારને અમો મનોરથી પરિવારના સાક્ષાત ધનવત પ્રણામ. સર્વે ઉપસ્થિત વૈષ્ણવ અને મારા ભગવત સ્મરણ. હવે શ્રી ભાગવતજીની આરતી પૂજન અને માલ્યાર્પણ માટે મનોરથી પરિવારમાંથી પરમ ભગવતીય લલિતાબેન, વિજયભાઈ, પૂજાબેન, ભાવિનભાઈ અને અલકાબેન મોરજારિયા મંચ પર પધારશો પ્લીઝ. હે કૃષ્ણ ગોપાલ હરિ, હે દીન દયાલ હરિ, તુમ કરતા તુમ હી કારણ, તુમ કરતા તુમ હી કારણ, પરમ કૃપાલ હરિ, હે દીન દયાલ હરિ. હે કૃષ્ણ ગોપાલ હરિ, હે દીન દયાલ હરિ. શ્રી વલ્લભારીશ કી જય. રથ હાંકે રણ ભૂમિ મેં ઔર, કર્મ યોગ કે મર્મ બતાએ,
अचल अमर है परम तत्व तू काया के सुख दुख समझाए सखा सारथी शरणागत के सखा सारथी शरणागत के सदा प्रीत पार की है दीन दयाल हरि श्रीवल्लभाधीश की जय। आरती श्रीनाथ जीनी आरती श्रीनाथ जीनी मंगला करी प्रभु मंगला करी आरती श्रीनाथ जीनी मंगला करी शंख वाग्या श्रीनाथ जाग्या शंख वाग्या श्रीनाथ जाग्या उतावड़ करी प्रभु उतावड़ करी निरखता मुखारविंद निरखता मुखारविंद सोषना टड़ी प्रभु सोषना टड़ी आरती श्रीनाथ जी ने मंगला करी वस्त्र अंगीकार कर्या वस्त्र अंगीकार कर्या जारी जी भरी प्रभु जारी जी भरी ताल ने मृदंग वागे ताल ने मृदंग वागे वैणु वासड़ी वागे वैणु वासड़ी आरती श्रीनाथ जी ने मंगला करी काने कुंडल माथे मुगट काने कुंडल माथे मुगट मोरली धरी प्रभु बंसरी धरी दास दया ने दर्शन दीधा दास दया ने दर्शन दीधा दया तो करी प्रभु कृपा तो करी आरती श्रीनाथ जी ने मंगला करी प्रभु आरती श्रीनाथ जी ने मंगला करी प्रभु आरती श्रीनाथ जी ने मंगला करी श्री भागवत भगवान की जय। श्याम के रंग में रंग गई मीरा रस खान तो रस की खान हुए हरि गुरु अने वैष्णवनी कृपा थी अमारा हृदय में जागेलो मनोरथ શ્રીમદ ભાગવત સપ્તાહનું દિવ્ય આયોજન અને એમાં પૂજ્ય શ્રી દ્વારકેશલાલજીના શ્રીમુખે શ્રવણ કરવાનો અમારા મનનો મનોરથ પૂજ્યશ્રીની કૃપાથી આજે પૂરો થવા જઈ રહ્યો છે અને આજે એ ઘડી આવી ગઈ છે ત્યારે અમો અત્યંત આનંદનો અનુભવ કરી રહ્યા છે અમારા પૂર્વજોની ભક્તિ અને
ભગવદ્ જ્ઞાનના નિફળ શ્રુતિ રૂપે આ સુંદર અવસર પ્રાપ્ત થયો છે. ત્યારે અમો મનોરથી પરિવાર, પરમ ભગવદીય વિજયભાઈ અને ભાવિનભાઈ મોરજરિયા અને સમસ્ત મોરજરિયા પરિવાર આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. પૂજ્યશ્રી આભાર. પૂજ્યશ્રીની કથા શ્રવણ કરીએ તે પૂર્વે સૌ ઉપસ્થિત વિરાજમાન પૂજ્યશ્રી વ્રજરાજ બાવાને હું વિનંતી કરીશ, આપના મધુર વચનામૃતનો લાવો અમને આપશો. પૂજ્યશ્રી શ્રી વલ્લભાદેશ કી જય, શ્રી ગોસાઈજી પરમ દયાલ કી જય, શ્રી ગોવર્ધનનાથ કી જય, શ્યામ સુંદર શ્રી અમને મહારાણીજી કી જય. સચ્ચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્ર વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. પરમ પૂજ્ય શ્રી દાદાજી, પિતૃચરણ, મનોરથી પરિવાર ને એવમ બધા ભાવિક વૈષ્ણવજનો, ખૂબ જ આનંદ થઈ રહ્યો છે, અત્યંત આનંદ થઈ રહ્યો છે કે પ્રથમવાર જ નૈરોબી આવવાનું થયું છે ને એવું લાગતું જ નથી કે હું આપ બધાને પહેલી વાર મળું છું. આપ બધાનો એટલો ભાવ છે, એટલો ઉત્સાહ છે ને હવે મને ખબર પડી કે પૂજ્ય દાદાજી છેલ્લા 30 વર્ષથી સતત કેમ આવી રહ્યા છે. આપ બધાનું એટલું પ્રેમ ને આપના બધાના ચહેરામાં જે એક્સાઇટમેન્ટ છે એ જોઈને ખૂબ જ આનંદ થાય છે ને વૈષ્ણવને આનંદમાં જોઈને ઠાકોરજીને આનંદ થાય છે. હવેલીમાં બિરાજતા ઠાકોરજી ને આપ બધા એટલી સુંદર સેવા કરો છો, મને હમણાં એમ થાય છે કે હું પ્રવચન કરું કે આપ બધાની તારીફ કરું. એટલી મહેનત બધા વૈષ્ણવ અહીંયા કરે છે, એટલી સજાવટમાં મહેનત કરે છે ને ઠાકોરજી ખૂબ જ પ્રસન્ન થાય છે બધાથી ને આટલા બધા હમણાં ઉત્સવ મનોરથી પરિવારના એમના પણ ઉત્સવ છે, જન્મદિનનું, પૂજ્ય દાદાજીનું પણ સ્વર્ણ જયંતિ વર્ષ છે ને કાલે જન્માષ્ટમી પણ છે, તો બધા ઉત્સવની આપ બધાને ખૂબ ખૂબ વધાઈ છે. આટલા બધા ઉત્સવોની વચ્ચે ખૂબ સુંદર મનોરથ મનોરથીના મનમાં જાગ્યું કે ભાગવત સપ્તાહ કરવાની. નવદા ભક્તિની પહેલી ભક્તિ એ શ્રવણ ભક્તિ છે. આપણી શ્રવણ ભક્તિ સિદ્ધ થાય એની પછી આપણી બધી આગળની ભક્તિઓમાં આપણે આગળ વધી શકીએ છીએ. મહાપ્રભુજી તો આજ્ઞા કરે છે કે શ્રવણાદૌ યતેત સદા, વ્યાવૃતોપી હરૌચિતમ શ્રવણાદૌ યતેત સદા, તતઃ પ્રેમ તથા શક્તિ. આપણે શ્રવણ કરવાથી શું સિદ્ધ થાય? આપણે સતત ઠાકોરજીનું નામ શ્રવણ કરીએ, એમનું નામ લઈએ, એમના ગુણગાન કરીએ, એમની લીલાઓનું શ્રવણ કરીએ તો આપણું ઠાકોરજીમાં પ્રેમ જાગે, ઠાકોરજી પ્રત્યે આસક્તિ જાગે. એ શ્રવણ કરવાથી ઠાકોરજીમાં પ્રેમ આપણું જાગે. તો એટલે આ ભાગવત સપ્તાહ જેમાં ઠાકોરજીના ગુણગાન થાય, જેમાં ઠાકોરજીની લીલાઓનું આપણને ખબર પડે કે ઠાકોરજી આ ભૂતલ પર પધારીને કેટલી કેટલી લીલાઓ કરી ને શ્રીમદ ભાગવતમાં ઠાકોરજી એ પૂર્ણ રૂપે પધાર્યા હતા. સારસ્વત કલ્પમાં એ પૂર્ણ પુરુષોત્તમ પરબ્રહ્મ એ કૃષ્ણ રૂપે અવતાર લીધું હતું. એ ભાગવતજીમાં એમનું વર્ણન છે કે જે પરબ્રહ્મ છે, પૂર્ણ પુરુષોત્તમ છે, એમને જે વ્રજમાં પધારીને લીલાઓ કરી એ વ્યાસજી એની આપ બધા સાથે વાત કરે છે. તો ખૂબ સુંદર અવસર છે કે આવા અવસરમાં આવવાનું મને સૌભાગ્ય મળ્યું, આ બધાથી પણ મળવાનું થયું, ખૂબ જ આનંદની વાત છે. જો શ્રવણ હું જે કહેતો હતો, શ્રવણ આપણે કરીએ તો ઠાકોરજીમાં પ્રેમ જાગે. જો એક નાની વાર્તા મને યાદ આવે છે. એક બાળક હતો, એ દર વર્ષે એના મમ્મી પપ્પા સાથે એના મામાના ત્યાં જતો હતો. દર વર્ષે એના મામાના ત્યાં જાય એના મમ્મી પપ્પા સાથે ને ધીમે ધીમે એ થોડો મોટો થયો ને એને જીદ કરી કે હવે હું એકલો મારા મામાના ત્યાં જઈશ ને એને જીદ પકડી. બધા એને સમજાવે કે તું હજી એટલો મોટો નથી થયો, તારે એકલું ના જવાય. તો એને જીદ કરી હતી તો ત્યારે એના મમ્મી પપ્પા એની ટિકિટ કરાવી ટ્રેનની અને એના મમ્મીએ એક ચીટ લખીને એને આપી કે તને જ્યારે બીક લાગે કે કંઈ પણ એવું લાગે તો આ ચીટ ખોલીને વાંચી લેજે. તો એની ટિકિટ કરાવી એ ત્યાં ગયો, ટ્રેનમાં બેસ્યો. સવારે દિવસમાં તો ખૂબ સુંદર સુંદર સીનરીઓ જાય છે, વૃક્ષ જાય છે, વન જાય છે, એને ખૂબ જ આનંદ આવે છે. પણ જેમ જેમ અંધારું થાય છે
રાત થવા લાગી, એને ધીમે ધીમે હવે બીક લાગવા લાગી, એ ડરવા લાગ્યો. ત્યારે એને યાદ આવ્યું કે એની મમ્મીએ એને એક લખીને આપ્યું હતું પત્ર કે ચીઠ, કે જ્યારે તને બીક લાગે આ ખોલીને વાંચી લેજે. એને જ્યારે બહુ બીક લાગી એને એ ચીઠ ખોલ્યું ને વાંચ્યું કે બેટા ચિંતા ના કરતો, તારી પાછળની સીટમાં તારા પપ્પા બેસ્યા છે. તો આ મહાપ્રભુજીએ પણ આપણને એવી એક ચીઠ આપી રાખી છે, એવું એક પત્ર આપી રાખ્યું છે કે જ્યારે આપણને બીક લાગે, ક્યારે પણ આપણે કોઈ પ્રોબ્લેમમાં હોઈએ કે કંઈ પણ હોય, મહાપ્રભુજી આપણને ચેટ આપી છે શ્રી કૃષ્ણ શરણમ મમ. જ્યારે પણ તમને કંઈ થાય તો આ મંત્રનું જપ કરવું. શ્રી હરિરાયજી તો કહે છે કે આનું અહર્નિશ જપ ચાલુ રાખવું, આ તો આપણું મહામંત્ર છે. એ હરિરાયજી આજ્ઞા કરે છે કે જીવથી બીજું કંઈ ના બને તો અષ્ટાક્ષર મંત્રનું જપ કરવું. તો આ સુંદર અવસર શ્રીમદ ભાગવત કથા, આમાં આવીને બેસવું એ પણ કૃપા છે. આપણી ઈચ્છાથી આપણે ના આવી શકીએ, ઠાકુરજીએ બોલાવ્યું હોય તો જ આમાં આપણે આવીને બેસી શકીએ. તો કહેવું તો હજી ઘણું બધું છે, પણ આપણે મેઇન તો પૂજ્ય દાદાજીને સાંભળવું છે, એમને શ્રવણ કરવાનું છે. તો પુનઃ ખૂબ આનંદ થયો અહીંયા આવીને. હજી તો 2-3 દિવસ જ થયા છે તો પણ એવું લાગે છે કે આટલા ટાઈમથી અહીંયા જ છું, પણ ખૂબ જ આનંદ અહીંયા આવીને થયો. આ બધાની મળીને પણ ખૂબ આનંદ થયો. તો આટલું જ કહી મારી વાણીને વિરામ આપું છું. શ્રી વલ્લભાદીશ કી જય. આભાર. અને હવે હું સૌ ઉપસ્થિત પૂજ્ય શ્રી જયદેવલાલજી મહોદયશ્રીને વિનંતી કરીશ કે આપશ્રીના વચનામૃતનો પણ લાભ અમોને આપશો. પૂજ્યશ્રી શ્રી વલ્લભાદીશ કી, શ્યામ સુંદર શ્રી અમને મહારાની કી, શ્રી ગોવર્ધનનાથ કી, શ્રી ભાગવત ભગવાન કી જય. નિસાધન જનોદ્ધાર કર્ણ પ્રગટીકૃત ગોકુલે સસ્વરૂપ શ્રી વલ્લભ શરણમ મમ. પરમ શ્રદ્ધે પરમ પૂજ્ય અને આચાર્યપીઠ ઉપર બિરાજમાન અને આપણા ઉત્સવ નાયક એવા અમારા દ્વારકેશલાલજી દાદાભાઈ તથા ચિરંજી વ્રજરાજ બાબા તથા સર્વે આ ઉત્સવના મુખ્ય મનોરથી પરિવાર એવમ વલ્લભી સૃષ્ટિના ભાવિક વૈષ્ણવજનો, ખૂબ જ આનંદ અને પ્રસન્નતાનો અવસર છે. સર્વપ્રથમવાર અહીંયા આફ્રિકાની શરૂઆત અહીંયા નૈરોબીથી થઈ, અને એ પણ એવો રૂઢો અવસર કે જ્યાં દાદાભાઈના સુવર્ણ જયંતિનો એક સુવર્ણ કલશ તૈયાર છે અને અમૃતરૂપ શ્રીમદ ભાગવત કથા જાણે સુવર્ણ કલશની અંદર પ્રવેશ કરી ગયો હોય અને પાન કરનારા અમારા મુખ્ય મનોરથી મોજારિયા પરિવાર સામે પ્રગટ થઈ ગયો હોય, આવો સુંદર સુમેળ, એક ત્રિવેણી સંગમ અને એવો અદ્ભુત આનંદનો અવસરમાં પધારવાનું થયું એટલે ખૂબ જ આનંદ થઈ રહ્યો છે કે આવો સુંદર ભાવ આ મનોરથી પરિવારનો છે કે જ્યારે 80 વર્ષ ઉજવવા માટે આવો સુંદર આયોજન ભાગવત કથામૃત કે જેને કહેવાય કે જે પોતે પાન કરે ને લોકોને પાન કરાવનારે એ બધા જ પાવન થઈ જાય છે. અને આ ભાગવત કથા કલયુગમાં તારનારી કથા છે. અને જો 80 વર્ષ અને અમારા દાદાભાઈના 50 વર્ષ એ બધું આપણે ટોટલ કરીએ તો કેટલું થાય? 100 ને હા, એટલે જો 130નો મતલબ ખબર છે ને કે હું એકલો નહીં તરું પણ બધા સૌને લઈને તરીશ, એટલે ભાગવત કથાનું આયોજન છે. તો જ્યાં આવું સુંદર સંગામગન થયું હોય અને જ્યાં વૈષ્ણવનો આટલો બધો પ્રેમ હોય, કારણ કે અમે વર્ષોથી દાદાભાઈના મુખે સાંભળતા કે અમારા નૈરોબીના વૈષ્ણવ આવા છે એમ છે, પણ આજે પોતે આવીને જોયું કે વૈષ્ણવનો પ્રેમ તો ખરેખર આ તો ગોકુળ્યું જ છે. ખરેખર વૈષ્ણવનો જે સુંદર પ્રેમ, એવું લાગે છે કે અમારું વૃદ્ધામ તો અમે કહેતા હતા કે દાદાભાઈનું ઘર છે, પણ આજે કહેવાનું મન થાય છે કે આ વલ્લભધામ પણ દાદાભાઈનું બીજું ઘર છે. એવો જ પ્રેમ, એવી જ આત્મીયતા, જાણે એવું જ વાતાવરણ અમે અમદાવાદના વૃદ્ધામાં હોય એવું સુંદર વાતાવરણ, એવી આત્મીયતા અહીંયાના વૈષ્ણવની અંદર દેખાય છે. અને ઉત્સાહ એવી તાલાવેલી જોઈ, અને નૈરોબીનું પણ નામનું કંઈક ચિંતન થઈ રહ્યું છે કે જે સેવા અને સત્સંગ કર્યા વગર
ક્યારે રહી શકતા નથી અને લગાતાર ઉત્સવ મહોત્સવને સત્સંગ કર્યા કરે છે એના વગર રહી નથી શકતા, એવા ન રહી શકે એવા અમારા નૈરોબીના વૈષ્ણવ. કે અમારે તો લગાતાર ઉત્સવ કરવો છે, લગાતાર મનોરથ કરવો છે, એ જ અમારા નૈરોબીના વૈષ્ણવ છે. અને બીજો પણ એક અર્થ સુંદર મનમાં વિચાર આવે છે નૈરોબીનો, કે જ્યાં નંદલાલનો ન છે રાધાજીનો ર પણ છે, અને એ બંને સ્વરૂપને પણ જ્યાં રહી જવાનું મન થાય એ જ નૈરોબી છે. એટલું બધું ભગવદ્ નામ એવો ઉત્સાહ અહીંયા નૈરોબીમાં ઠાકોરજીને પણ દર્શન કરીને એવો આનંદ થયો કે જાણે આ નંદાલયમાં હોય એવી સુંદર હવેલી છે, એવી સુંદર મજાની સજાવટ થાય છે. અને એમાં પણ આ સુંદર શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન કલિકાલમાં ખૂબ જ આવશ્યક છે. એવં વિનિમય જાતે સુધારાગ્નામ પ્રપિયતામ પ્રપાસ્યામો વયમ સર્વે શ્રીમદ્ ભાગવતામૃતમ. જ્યારે સુખદેવજી કથા કરવા બિરાજમાન થયા ત્યારે કહેવાય છે સ્વર્ગના દેવતાઓ અમૃતનો કલશ લઈને આવે છે અને કહે છે કે વિનિમય કરો, આનો વ્યાપાર કરો, તમારું આ કથારૂપી કલશ અમને આપી દો અને અમારા સ્વર્ગના ભોગોનું અમૃત તમે રાખી લો. સુખદેવજી ના પાડે કે ક્યાં કબ કથા કબ સુધા, કે ક્યાં અમારી અમૃત કથા અને ક્યાં તમારું આ સ્વર્ગનું ભોગોરૂપી અમૃત, એ અમારે નથી જોઈતું, અમારે તો આ દિવ્ય કથા જોઈએ છે. એટલે જો ભાગવતના શ્લોકો આજે પણ આપણા જીવનમાં લાગુ પડે છે, કારણ કે આ શ્લોકમાં બતાવે છે કે જ્યાં લૌકિક ભોગોનો ત્યાગ કરી અને કથામૃતને પસંદ કરી તો આજે પણ આ સંસારમાં અનેક આમંત્રણો તમને આવ્યા હશે, એ બધા જ આમંત્રણો છોડી અને તમે કથામૃતનું પાન કરવા આવ્યા છો તો તમને બધાને હું સાધુવાદ આપું છું કે તમે અમૃતનો કલશનો સ્વીકાર કર્યો છે અને સંસારના આ બધા પ્રપંચોને છોડીને આવ્યા છો. કારણ કે આ સંસાર જલ્દી છૂટતો નથી લોકોથી, આ કલિકાલની અંદર કંઈક ને કંઈક લૌકિક ચાલ્યા કરતું હોય છે. માટે જે એક પિતા અને પુત્ર એક મેળો જોવા ગયા હોય છે અને મેળામાં બહુ સુંદર સજાવટ હોય છે, બહુ હજારોની ભીડ હોય છે અને બાળક જીદ કરે છે કે પિતાજી મને આ રમકડું અપાવી દો. આગળ જાય છે, સુંદર મજાની મીઠાઈઓ જોવે છે, કહે છે કે મને આ મીઠાઈઓ અપાવી દો. પછી આગળ જાય છે, જોવે છે સરસ મજાનો ચકડોલ હતો, કહે છે કે મને આ ચકડોલમાં બેસવું છે. એમ કરતાં કરતાં ભીડ ખૂબ વધી જાય છે અને પિતા અને પુત્ર અલગ થઈ જાય છે અને પછી એ બાળક રડવા લાગે છે. પછી ત્યાં ફરતો ફરતો પિતાનો કોઈ મિત્ર દેખાય છે. એ મિત્રે બાળકને શાંત કરવા કહે છે કે બેટા તને રમકડા જોઈએ છે તને અપાવી દો. બાળક ના પાડે છે, મને મારા પિતા પાસે લઈ જાઓ. એને કહે છે તને ચોકલેટ અપાવી દઉં, કહે છે કે ના મને મારા પિતા પાસે લઈ જાઓ. તને સરસ મજાની કોઈ રાઇડમાં બેસાડી દઉં, કહે છે કે ના મને મારા પિતા પાસે લઈ જાઓ. એવી જ રીતે સંસારના વિષયોની પાછળ ભાગતો જીવ, મને બંગલો જોઈએ, ગાડી જોઈએ, આ જોઈએ, પેલું જોઈએ, અને જ્યારે પરમપિતા પરમાત્મા મારા શ્રીનાથજીની તળપ જાગશે ત્યારે કહેશે કે મને કથામૃત જોઈએ, મને શ્રીનાથજી જોઈએ, મને શ્રીનાથજી જોઈએ. તો અમૃતપાન, જો ભાગવત કથા પ્રાચીન સમયની વાતો પણ છે, વર્તમાનની પણ વાતો છે અને ભવિષ્યની પણ વાતો છે, આ કોઈ જૂના વખતમાં કહેવાઈ ગયેલું સંભળાઈ ગયેલું નથી, પણ આજે પણ આ કથા ચાલુ છે, આનો મહિમા છે, આનું મહાત્મ્ય છે. એટલે શ્રીમદ્ ભાગવત સાંભળવા આવનારા પણ ત્રણ પ્રકારના શ્રોતાઓ હોય છે, કે જેમ એક દરિયા કિનારે વ્યક્તિ જાય છે અને એની કહે છે કે મને તમારી વાલુકા જોઈએ છે અને દરિયો કહે છે કે જાઓ તમે લઈ જાઓ. બીજો માણસ આવે છે, કહે છે કે મને તમારા દરિયાના કિનારે જે શંખ છીપ છે એ જોઈએ છે, દરિયો કહે છે તમે પણ લઈ જાઓ. ત્રીજો માણસ આવે છે, કહે છે કે મને તમારા કિનારાની વસ્તુઓ નથી જોઈતી પણ તમારા દરિયાની ગહેરાઈઓમાં જે હીરા માણેક મોતીઓ છુપાયેલા છે હું એ લેવા માટે આવ્યો છું, અને દરિયો રાજી થાય છે કે તે મારી સાચી કિંમત કરે, તું મારો ખજાનો લઈ જા. એવી જ રીતે સાધારણ આમંત્રણથી આવેલા જીવો એ જાણે વાલુકા લેવા આવ્યા છે, કંઈક સુંદર ફલ પ્રાપ્તિ માટે આવ્યા છે. છીપ લેવા આવ્યા છે એ મોક્ષની પ્રાપ્તિ માટે આવ્યા છે, અને જે ભગવાનની અલૌકિક લીલારૂપી રત્નો પોતાના હૃદયમાં સમાવિષ્ટ કરવામાં આવ્યા છે, ઠાકોરજીની લીલાનું ચિંતન કરવા આવ્યા છે, એ અમારા સર્વ અલૌકિક ભગવદ્ ભક્તો છે, અસલી શ્રોતાઓ છે. તો માટે આપણે ભાવથી કાનથી
શ્રવણ કરવાનું છે, કારણ કે અહીંયા આંખોથી દર્શન નથી પણ કર્ણથી ભગવદ્ પ્રાપ્તિ થશે અને કાનો દ્વારા એ શ્રીનાથજીનું રસાત્મક સ્વરૂપ આપણા બધાના હૃદયમાં બિરાજમાન થશે. એટલે એક ચિત્તથી આ કથામૃતનું આપણે બધાએ શ્રવણ કરવાનું છે. અને આ સ્થાન કહેવાય છે કે જ્યાં ભાગવત કથા થાય ત્યાં બધા તીર્થો પણ આવીને વાસ કરે છે. એટલે આ સ્થાન કોઈ સાધારણ નથી, પણ આ સ્થાન પણ તીર્થ સમાન બની જવાનું છે. કર્મ તેરા અચ્છા હૈ, અગર કર્મ તેરા અચ્છા હૈ તો કિસ્મત તેરી દાસી હૈ, ઓર અગર દિલ તેરા સચ્ચા હૈ તો યહીં પે મથરા ઓર ગોકુલ હૈ. તો આ મથરા ગોકુલ જેવું સુંદર વાતાવરણ બનવાનું છે, સુંદર તીર્થ સ્વરૂપ બનવાનું છે આ સ્થાન. તો વિશેષમાં કંઈ ન કહી ખૂબ ખૂબ શુભકામના આપું છું કે આ મનોરથી પરિવારનું પણ ખૂબ જ અલૌકિક જીવન બને, સર્વને સુંદર આયુષ્ય પ્રાપ્ત થાય અને બધા જ શ્રોતાઓનું જીવન પાવન બને એટલી મંગલ કામના સાથે આ સુંદર અવસરમાં પોતાના ભક્તને વિરામ આપીએ છીએ. શ્રી વલ્લભાદીશ કી જય. ખૂબ જ સુંદર વચનામૃતથી આપણને કૃતાર્થ કર્યા, તો આપ શ્રીને પણ તાળીઓથી વધાવી લેશું. આજનો મનોરથ કથા પછીનો 84 માળાજીનો મનોરથ છે, તો સર્વે વૈષ્ણવને લાભ લેવા મળશે. પ્રસાદ બાદ કામિનીબેન સ્કૂલ ઓફ ડાન્સિંગનો નૃત્ય મધુર શોર છે, તો સર્વે વાલા વૈષ્ણવને વિનંતી કે તેઓ ટાઈમ ટુ ટાઈમ 8:45 સીટેડ થઈ જાય. અને હવે જે ઘડી આપણે સૌ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે તે શ્રીમદ્ ભાગવતજીને શ્રવણ કરવાનો આ દિવ્ય અને અલૌકિક અવસર આવી ગયો છે. આચાર્યપીઠ ઉપર બિરાજમાન પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહોદયશ્રી, કે જેઓની સરળ અને મધુર શૈલીમાં આપણને સૌને શ્રીમદ્ ભાગવતજીનું રસપાન કરાવવાના છે, ત્યારે આપ સૌ વતી હું પૂજ્યશ્રીને વિનંતી કરીશ કે આપના શ્રી મુખે શ્રીમદ્ ભાગવતજીનું રસપાન કરાવી અમો સૌને કૃતાર્થ કરશો. પૂજ્યશ્રી શ્રી ગોવર્ધન નાથ કી જય, વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી અમને મહારાણી જી કી જય, શ્રી ભાગવત ભગવાન કી જય, શ્રી ગોપાલ લાલ પ્યારે કી જય. ચિંતા સંતારો યદ્પાદાંબુજરેણ સ્વીયાનાં તાનિ જાચાર્યાં પ્રણમામિ મુહુર્મુહુ યદનુગ્રહતો જન સર્વદુઃખાતિ ગોભય તમહં સર્વદા વંદે શ્રીમદ વલ્લભનંદનમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. નમામિ હૃદયે શેષે લીલાક્ષીરાબ્ધિશાયનમ લક્ષ્મી સહસ્ર લીલાવિહિ સેવ્યમાનમ કલા
चतुर्विश्च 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 त्रिविस्तथा षड्विर्विराजते योऽसौ पञ्चधारेदये मम। नमो भगवते तस्मै कृष्णायाद्भुतकर्मणे रूपनाम विभेदेन जगत्क्रीडति यो यतः सच्चिदानन्दरूपाय विश्वोत्पत्यादिहेतवे तापत्रयविनाशाय श्रीकृष्णाय वयं नुमः। निस्साधनजनोद्धारकरणप्रकटीकृतः गोकुले सस्वरूपश्री वल्लभशरणं मम। योऽन्तः प्रविश्य ममवाच मीमां प्रसुप्तां सञ्जीवयत्यखिलशक्तिधरस्वधाम्ना अन्यांशहस्तचरणश्रवणत्वगादिन् प्राणान्नमो भगवते पुरुषाय तुभ्यम्। राधे कृष्ण गोविन्दे गोपाल राधे माधवा। राधे कृष्ण गोविन्द गोपाल राधे माधवा। राधे कृष्ण गोविन्द गोपाल राधे माधवा। राधे कृष्ण गोविन्द गोपाल राधे माधवा। गोविन्द राधे माधवा। गोविन्द राधे माधवा। गोविन्द राधे माधवा। गोविंद राधे माधवा। गोपाल राधे माधवा। गोपाल राधे माधवा। गोपाल राधे माधवा। गोपाल राधे माधवा। राधे कृष्ण गोविंद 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 गोपाल राधे माधवा। गोविंद राधे माधवा। गोविंद राधे माधवा। गोविंद राधे माधवा। गोविंद राधे माधवा। गोपाल राधे माधवा। गोपाल राधे माधवा। गोपाल राधे माधवा। गोपाल राधे माधवा। राधे कृष्ण गोविंद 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 गोपाल राधे माधवा। श्री भागवत भगवान की जय। अत्र उपस्थित हमारा लघु भ्राता एवं जयदेवलाल जी, चिरंजीवी ब्रजराज बाबा, बन्ने बेटी जी, विजय भाई मुरजरिया एवं ललिता बेनो समग्र परिवार, प्रधान मनोरथी परिवार एवं मारो वल्लभनो समग्र परिवार, मारो वल्लभीय परिवार, मारो वैष्णव परिवार, प्रभु ने जारे पोताना यशनो विस्तार करवो होय अने अनेक जनों में भक्ति नो उदय करवो होय त्यारे कोईना ना कोईना हृदय में प्रवेश करता होय छे। आ बधा आयोजनों जीवनी इच्छा थी नथी थता, आ बधा थवा पाछळनुं कारण केवल ने केवल भगवद इच्छा होय छे। अने जारे प्रभु विजय भाई ना मन में वस्या, आ रीते बानो जन्मदिवस અને આપનો સુવર્ણ જયંતિ વર્ષ, 50મું વર્ષ, આ બંનેને ઉપલક્ષમાં રાખી અને એક સુંદર ભવ્ય
શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કરવું છે અને સાથે સાથે પ્રભુને લાલ લડાવવા માટે અનેકવિધ મનોરથો કરવા છે. અને જ્યારે આવો સંકલ્પ પરમ ભગવદીય વિજયભાઈના મનમાં જાગ્યો, મળવા આવ્યા, વાત થઈ, અને આ કથાની તારીખો અને સમય તો ઠાકોરજી જ નક્કી કરતા હોય છે. પ્રભુએ આ સમયોનો નિર્ધાર કર્યો, પણ મનમાં એક એમને ભાવ હતો કે કથા દરમિયાન જન્માષ્ટમી ને નંદ મહોત્સવ આવે એવું કરવું છે. બાનો જન્મદિવસ પણ છે અને પ્રભુનો પ્રાગટ્ય ઉત્સવ પણ જો મધ્યમાં આવી જાય તો હરિ, ગુરુ અને વૈષ્ણવ ત્રણેયના જન્મોત્સવનો ઉત્સવ થઈ જાય. તો આમ ત્રિવેણી સંગમ જે પૂર્વમાં કહ્યું એમ, અને એ ત્રિવેણીનું અમૃત, આ ભક્તિમય અમૃત સર્વને પાન કરાવો. લલિતાબેનને એ જ હું કહેતો હતો કે તમે બહુ ભાગ્યશાળી છો કે તમને આવા દીકરાઓ છે, આવી વહુઓ છે, આવા બાળકો છે. કારણ કે જ્યારે વડીલોનો આદર રાખી અને જ્યારે સમગ્ર પરિવાર આ રીતે એમના જન્મદિવસને, કારણ કે ઘણાની પાછળ કથાઓ થતી હોય, તમે ભાગ્યશાળી છો લલિતાબા, તમારી સામે કથા થઈ રહી છે, તમારી આગળ કથા થઈ રહી છે. અને જ્યારે આ પરિવાર આવો સુંદર મનોરથ કરી અને સમગ્ર કુટુંબ જ્યારે ભેગું થયું હોય અને નાના નાના બાળકથી લઈ વડીલો સુધી એ જ સમાન ઉત્સાહ, અને એમાં પણ સોનામાં સુગંધ એ ભળી કે હવેલી સાથે મળીને કથા થઈ, વલ્લભધામ, સમગ્ર પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ સંઘ. અને વિજયભાઈનું તો કહેવું જ હતું કે આ મારી કોઈ કથા નથી, આ બધાની કથા છે, આ દરેકના મનોરથોને પૂર્ણ કરનારી આ કથા કરવી છે. અને આવીને કહી દીધું કે કોઈ કસર ન રાખશો, જે ઉત્તમમાં ઉત્તમ થાય. અને દરેકનો અનુભવ એ જ રહ્યો, એક વસ્તુ માંગી કાર્ય કરતા હોય તો વિજયભાઈ 100 લાવીને રાખી દીધી. એટલા ઉદાર મનથી મહામના જો ઠાકોરજી જ્યારે પ્રગટ થયા ને ત્યારે નંદ બાબા માટે એક શબ્દ વપરાયો, નંદસ્વાત્મજ ઉત્પન્ને જાતા લાદો મહામના. ભગવાન હૃદયમાં પ્રવેશે ને ત્યારે એનું પહેલું લક્ષણ એ છે કે ભક્તનું હૃદય મોટું બની જાય, દિલ મોટું બની જાય, અને પછી એમ થાય કે હવે પ્રભુનું કાર્ય છે તો પ્રભુએ આપેલું છે તો એના કાર્યમાં વપરાય તો એનાથી ઉત્તમ વિનિયોગ શું બીજો કહેવાય. કારણ કે જે ઠાકોરજી આપ્યું છે એવું માનીને જે રહે છે ને, એને પ્રાપ્ત થયેલી વસ્તુ પરમેશ્વરમાં વિનિયોગ કરવામાં અધિક આનંદ આવે છે. એને પોતાના માટે ભોગવવામાં દુઃખ થાય, આપ્યું ઠાકોરજી ને મારા માટે વાપરો, પણ જ્યારે એમ થાય કે આપેલું પ્રભુએ પ્રભુમાં વપરાય તો આનાથી ઉત્તમ બીજું વિનિયોગ શું હોઈ શકે. ભાગ્યશાળી છે આ પરિવાર જે આવા ઉત્તમ વિચારનો ધની છે. સમાજમાં સમર્થ લોકો બહુ મળે છે, સમજદાર લોકો બહુ ઓછા મળતા હોય છે. સામર્થ્ય તો ઘણામાં હોય છે પણ દરેકનું સામર્થ્ય સેવા નથી બની શકતું. ઘણો આનંદનો અવસર, ભાગવત કથા તો કેન્દ્રમાં છે જ, સાથે સાથે જ્યારે જીવનનો એક એવો પડાવ પર અમે ઊભા છીએ કે જ્યાં ચારે બાજુ સમગ્ર જગત સૃષ્ટિ સુવર્ણમય દેખાય છે. જો માણસ પહેલાં રજત ઉત્સવ આવે, પછી સુવર્ણ આવે, પછી હીરક આવે, પહેલાં ચાંદી જેવો થાય, પછી એની સમજ સોના જેવી થાય, પછી હીરા જેવી થાય, અને પછી અમૃત મહોત્સવ આવે, અને ત્યારે એના જીવનમાં એ અમૃતનું પાન કરવા માટે સક્ષમ બને, સમર્થ બને. તો જ્યારે સુવર્ણ જયંતિના પડાવ ઉપર અમે ઊભા છીએ અને નૈરોબી સાથેનો નાતો ખૂબ જૂનો રહ્યો, લગભગ 30 વર્ષ નૈરોબી આવતા થયા, અને આ લાંબો, કારણ કે જે 130 વર્ષ એમણે ગણ્યા એમાં 30 વર્ષ અમને આવતા આવતા અહીંયા નૈરોબી થયા, લોકો જોડે જે આત્મીયતાના સંબંધો બંધાયા, લગભગ 3-3 પેઢી જોડે સંબંધો છે. વડીલો જે હતા એ પણ અમારી જોડે એટલા જ આત્મીય ભાવે જોડાયેલા હતા. પછી એમની જે ચિંતા હતી કે અમારા બાળકો અમારા વહુઓ જોડાશે કે નહીં,
એ લોકો જોડાયા. પછી એમને એમ થયું કે હવે અમે જોડાયા, હવેલી થઈ, એટલે હવે અમને એ ચિંતા નથી કે અમારા બાળકોમાં સંસ્કાર આવશે કે નહીં. હવે તો હવેલીમાં રમતા રમતા ક્યારે વૈષ્ણવતાને પ્રાપ્ત કરી જશે એ એમને ખબર નહીં પડે. અને એ આપણે જોઈ રહ્યા છીએ, જે નાના નાના બાળકો આજે 5 થી 10, 15 વર્ષ, 20 વર્ષ હવે સુધી પહોંચ્યા છે, એ લોકોનું બાળપણ હવેલીમાં ગયું છે. એ મધુર સંસ્મરણો પાઠશાળાના એમને છે. અને એટલે અહીંયાથી વિદેશ ભણવા પણ જાય ને બાળકો, નૈરોબીથી, અને ત્યારે એ લંડન ગયા હોય, અમેરિકા ગયા હોય, તો ત્યાંની હવેલીઓમાં પણ જોડાઈ જાય છે સેવામાં એ લોકો. અને ત્યાંના લોકો આશ્ચર્ય કરે છે કે આ બધું આને શીખવાડ્યું છે કોણે. ત્યારે આ નૈરોબીના સંસ્કાર, નૈરોબીની હવેલી, નૈરોબીની પાઠશાળાને યાદ કરવી પડે. તો આ ત્રણ ત્રણ પેઢીઓના સંબંધો આ સમાજ સાથે રહેલા છે. અને જ્યારે વિજયભાઈએ એ મનોરથ કર્યો કે સુવર્ણ જયંતિ, અને એક સંકલ્પ હતો આંતરરાષ્ટ્રીય વૈષ્ણવ સંઘનો કે સુવર્ણ જયંતિ વર્ષ આવી રહ્યું છે તો એ સમયે પૃથ્વી પરિક્રમા મહોત્સવનું આયોજન થાય, જેમ મહાપ્રભુજીએ 3 વાર ખુલ્લા ચરણારવિંદથી ભારતની પરિક્રમા કરી, ખૂણે ખૂણે પધારી, જન જન સુધી ભક્તિ ભૂવી ભક્તિ પ્રચારયિક, મહાપ્રભુજીનું નામ છે. આ ભૂતલ પર ભક્તિનો પ્રચાર કરવા જ મહાપ્રભુજી ભૂતલ પર પધાર્યા છે. દૈવોદ્ધાર પ્રયત્નાત્મને નમઃ, દૈવી જીવોના ઉદ્ધાર માટે ભૂતલ પર પધાર્યા. ન તાળ, તડકો, વરસાદ કાંઈ ન જોઈ, કેવલ એક ધોતી અને ઉપરણો ધારણ કરી એક સાધારણમાં સાધારણ વૈષ્ણવના ઝૂંપડા સુધી મહાપ્રભુજી પધાર્યા. એ દક્ષિણમાંથી લઈ અને છેક ઉત્તર કાશ્મીર સુધી, દ્વારિકાથી લઈને બંગાળ ગંગા સાગર સુધી, ભારતના ખૂણે ખૂણે. જો ભારતને અખંડ જે ભારતત્વ આપ્યું છે એ કોઈ રાજનેતાઓએ નથી આપ્યું, એ આપણા ધર્માચાર્યોએ આપ્યું છે. કારણ કે આજે પણ સરકાર એમ કહેતી હોય કે 8 લાખ ગામડા સુધી અમે વીજળી નથી પહોંચાડી શક્યા, રોડ નથી પહોંચાડી શક્યા, પણ જ્યાં વીજળી અને રોડ નથી પહોંચ્યા ત્યાં ભક્તિનો પ્રચાર અમારા આચાર્યોએ કર્યો છે, સેવાનો પ્રચાર અમારા આચાર્યોએ કર્યો છે. નાના નાના ગામડાઓ સુધી અમારા આચાર્યો પધાર્યા છે અને ભારતને એક તાતણે, ભક્તિના તાતણે, ભક્તિની દોરીએ પીરવ્યો છે. તો મહાપ્રભુજીએ 3 વાર ભારત વર્ષની પરિક્રમા કરી. એક સંકલ્પ એ થયો કે જ્યારે સુવર્ણ જયંતિના પડાવમાં છે તો આખા પૃથ્વીની પરિક્રમા થાય. 50મું વર્ષ છે તો વિશ્વના 50 દેશોમાં એ ઉજવવું, અને પ્રાઉડ ટુ બી અ વૈષ્ણવ એ કેમ્પેઇન વિશ્વભરમાં ચલાવવું. કે જ્યારે તમે એક વૈષ્ણવ કુળમાં જન્મ લો છો ત્યારે એ કેવલ એ કુળમાં જન્મ્યા એટલે કંઠી ગળામાં આવી ગઈ એટલી નાની સુની ઘટના નથી. અનેક જન્મોની સાધના, આરાધના, વ્રત, નિયમ, તપ, આ બધું જ કરતા કરતા કોઈ એક જીવ વૈષ્ણવ કુળમાં વૈષ્ણવ બાળક તરીકે જન્મ લે છે. આ કેવલ કોઈ અકસ્માત નથી, આ ભગવાનની વ્યવસ્થા હોય છે કે આનો આ કુળમાં જન્મ થવો. એક વૈષ્ણવ પરિવારમાં એનું જન્મ લેવું, એના ગત અનેક જન્મોના સુચિનામ શ્રીમતામ કહે, ગીતાજીનો જો પુરાવો આપું તો ભગવાન સ્વયં કહે છે. કોઈ ભક્ત કુળમાં જન્મ લેવો એ કોઈ આકસ્મિક ઘટના નથી હોતી, એ ભગવાનનું આયોજન હોય છે. એના પુણ્યો જ્યારે ઉદય થતા હોય કોઈ વ્યક્તિના, ત્યારે એનો એક વૈષ્ણવ બાળક તરીકે જન્મ થતો હોય છે. અને એટલા માટે સમગ્ર વૈષ્ણવી સૃષ્ટિને એને જે મળ્યું છે અને એ ભૂલી ગયો છે, એ મળેલી વસ્તુનું ગૌરવ યાદ અપાવવું છે કે તું વૈષ્ણવ છો. અને વૈષ્ણવતાનું ગૌરવ દરેકની ભીતર જાગે એવું એક મહાઅભિયાન. અને જેમ અમારી વિદેશ યાત્રાની શરૂઆત નૈરોબીથી થઈ હતી, અને નૈરોબી એટલે કે કેનિયામાં ઇક્વેટર છે, વિષુવવૃત્ત રેખા એટલે કે મધ્ય ભાગ પૃથ્વીનો, અને પૃથ્વી પરિક્રમા કરવી છે તો સંકલ્પ એ થયો કે જ્યાં ભારતની બહાર પહેલો પગ મૂક્યો હતો ત્યાંથી જ 50 દેશોની યાત્રાને શરૂઆત કરી. નહીં તો પૂર્વ, આનાથી પૂર્વ જ્યાં યાત્રા હતી એ દેશના લોકોએ પણ મનોરથો કર્યા હતા કે અહીંયાથી આપણે કરી લઈએ, પણ એક સંકલ્પ એ થયો કે આ પ્રી ઉત્સવ તરીકે ઉજવાય બજે બધાય, પણ શરૂઆત એ પૃથ્વી પરિક્રમાની આપણે નૈરોબીથી કરીશું.
અને એક તારીખે અહીંયા એ મહામહોત્સવ પૃથ્વી પરિક્રમા મહોત્સવનો આપણે સાથે મળી મહામહોત્સવ કરીશું, પુષ્ટિધ્વજ ફરકાવીશું, પછી અહીંયાથી મળેલો એ પુષ્ટિધ્વજ લઈ અને આખા વિશ્વની પરિક્રમા થશે. એટલે એ ધ્વજ નેરોબીના વૈષ્ણવોના હાથે, અને હું તો ઈચ્છીશ બહારથી જેટલા બધા આવ્યા હોય બધા ભેગા મળી એ ધ્વજ જ્યારે આપે અને પછી એ ધ્વજ લઈ અને આ 50 દેશોની પૃથ્વી પરિક્રમા થાય, જન જનમાં એક ચેતના જાગે. કારણ કે આ 50મું વર્ષ જ્યારે જીવનમાં કોઈ પડાવ રૂપે આવતું હોય છે, પણ જ્યારે આચાર્ય સ્થાને હોઈએ છે ત્યારે આપણું વ્યક્તિગત કાંઈ નથી હોતું, ત્યારે લોકોની લાગણીને માન આપીને જીવતા હોઈએ છીએ, લોકોની શ્રદ્ધાને સન્માન આપીને નિર્ણયો લેવાતા હોય છે. અને જ્યારે લોકોની આ શ્રદ્ધા છે ત્યારે એ 50 દેશોની યાત્રા, જ્યાં જ્યાં હજી સત્સંગ નથી ત્યાં ત્યાં એ દેશોમાં સત્સંગ શરૂ કરો, ત્યાં ત્યાં જ્યાં જ્યાં હજી શ્રીનાથજીના સ્વરૂપો નથી પધાર્યા ત્યાં ત્યાં શ્રીનાથજીના સ્વરૂપો બિરાજમાન કરવા, અને જન જનમાં ભક્તિ પુષ્ટિ ભક્તિનો જે મહાપ્રભુજીએ જ્યોત પ્રગટાવી હતી એને મશાલ રૂપ ધારણ કરાવી અને જગતમાં પ્રકાશ પાથારવો, આ વૈષ્ણવતાનો મહાપ્રભુજીના સિદ્ધાંતોનો એનો એક સંકલ્પ. અને આ 50 દેશોની યાત્રા, 50 વર્ષમાં 50 સોશિયલ વર્કના પ્રોગ્રામ કરવા, મેડિકલ કેમ્પ, અન્નદાન, વિદ્યાદાન આદિ એવા જુદા જુદા 50 પુસ્તકો પ્રકાશિત કરવી, એવા અનેક પ્રકારના સંકલ્પો 50 વર્ષ નિમિત્તે કરવા છે. જીવનનો પડાવ એક આ છે, પણ લાભ સમાજ લે એના માટેનો એક પ્રયાસ. અને કેવલ આ 50 દેશોની યાત્રા એ કેવલ સ્ટેજ પૂરતું મર્યાદિત ન રહેતા, કેવલ આનંદ પ્રમોદ નૃત્ય ગાન જેટલું જ મર્યાદિત ન રહેતા એક સંકલ્પ એ કર્યો કે 50 દેશોની યાત્રા દરમિયાન જે કાંઈ પણ સેવા પ્રાપ્ત થશે એ સેવાથી અમદાવાદ ખાતે પુષ્ટિ માર્ગની સર્વપ્રથમ વલ્લભાચાર્ય ઇન્ટરનેશનલ ગર્લ્સ સ્કૂલનું નિર્માણ કરવામાં આવશે. કન્યાઓના શિક્ષણ માટેનું એક વિશાળ સંકુલ અને ગુજરાતની ફર્સ્ટ નંબરની સ્કૂલ બને એવા પ્રકારનું એક સ્કૂલ, ગર્લ્સ સ્કૂલનું નિર્માણ, કે દીકરીઓ એમાં ભણે અને પોતાના જીવનને ઉન્નત કરે એવા પ્રકારનો એક સંકલ્પ. એટલે આ સંકલ્પથી સર્જન સુધીની યાત્રા આપણે કરવાની છે. સંકલ્પની ધ્વજા લઈને પરિક્રમા કરીશું અને નિર્માણના સર્જન સુધી પહોંચીશું. આવા પ્રકારની એક દિવ્ય અલૌકિક યાત્રા આ કથાના પ્રથમ દિવસથી આપણે પ્રભુના ચરણોમાં વિનંતી કરી આ મહામહોત્સવનો પ્રારંભ કરવા જઈ રહ્યા છીએ. આ ઉત્સવની વિશેષતા એ પણ રહી કે જેમ પૂર્વમાં વચનામૃતમાં કહ્યું, પ્રથમ જ વાર અમારા લઘુ ભ્રાતા જયદેવલાલજી અને વ્રજરાજ બાવાનું નેરોબી આવવાનું થયું, અને કાલે જ મને કહેતા હતા એવું લાગતું જ નથી કે અમે પહેલી વાર આવ્યા હોઈએ, એમ જ લાગે જાણે બધા ઓળખીતા જ છે અને સાથે આનંદ કરી રહ્યા છીએ. અને ખૂબ એમને પણ પ્રસન્નતાથી, અને જેટલા બહારગામથી વૈષ્ણવ આવ્યા છે એ બધા જ પોતાનો ભાવ અભિવ્યક્ત કરી રહ્યા હતા. દરેક વ્યક્તિના હૃદયમાં એટલો ઉત્સાહ, હમણાં ગત 2 દિવસ જે ઉત્સવ આપણે બધાએ કર્યા એ ઉત્સવનો આનંદ એવો હતો કે જાણે આંખમાં ઉડીને વસી જાય આ એક ઝાંખી ઠાકોરજીની. અને પ્રભુ કેટલા પ્રસન્નતામાં હતા. હું તો જ્યારે ઉત્સવ ચાલતો હોય, વૈષ્ણવ આનંદ કરતા હોય, એટલે થોડી થોડી વારમાં એક દ્રષ્ટિ ઠાકોરજીના મુખારવિંદ સામે કરી લઉં, ઠાકોરજી કેટલા આનંદમાં બિરાજતા હોય. જ્યારે વૈષ્ણવમાં આવો ઉત્સાહ હોય ત્યારે આ પ્રભુની પ્રસન્નતાનું કારણ બનતું હોય છે. શ્રીમદ ભાગવત સપ્તાહનો આ એક સંકલ્પ જો, આપણે ત્યાં અનેક પ્રકારના પુણ્ય કાર્યો કહ્યા છે, વૈષ્ણવી જીવનના અનેક પ્રકારના સત્કાર્યો કહેવામાં આવ્યા છે, અને સમસ્ત સત્કાર્યોનું સિરમોર કોઈ શિખર હોય ને તે શ્રીમદ ભાગવત સપ્તાહ છે. આનાથી શ્રેષ્ઠ બીજું કોઈ સત્કર્મ નથી, કારણ આ એકમાત્ર એવું સત્કર્મ છે કે જે કરવા માત્રથી શાસ્ત્રોમાં બતાવેલા અન્ય સર્વ સત્કર્મો સિદ્ધ થઈ જાય છે. આપણે ત્યાં કેટલા પ્રકારના દાન છે, આપણે ત્યાં કેટલા પ્રકારના વ્રત છે, આપણે ત્યાં કેટલા પ્રકારના તીર્થયાત્રાઓ બતાવવામાં આવી છે, કેટલા પુણ્યોના પ્રકાર બતાવવામાં આવ્યા છે. પણ કહેવાય કે જીવનમાં કોઈ એક ભાગવત કથા કરે ને તો એને આ સમસ્ત સત્કર્મોનું પુણ્ય સહજમાં મળી જાય છે.
કેટલી તીર્થયાત્રા આપણા ભારત વર્ષની, કેટલા તીર્થો છે. એમ થાય કે બધા તીર્થોની યાત્રા કરવા જઈએ તો આખું જીવન ઓછું પડી જાય, પણ એકવાર ભાગવતની પરિક્રમા કરી લો ને તો ભારતના સકલ તીર્થોની યાત્રા તમારે થઈ જાય. પ્રભુના 24 અવતારો અને એવા તો અનંત અવતારો, તમને એમ થાય કે દરેક અવતારોના મંદિરોમાં દર્શન કરવા જાઉં, કદાચ સંભવ ન થાય, પણ ભાગવતને વંદન કરી લો ને તો સકલ અવતારોના મંદિરો ભારતમાં જ્યાં જ્યાં બિરાજે છે ત્યાં સકલ દેવતાઓ, સકલ તીર્થો અને સકલ ભગવત સ્વરૂપોના ચરણારવિંદમાં તમારા વંદન પહોંચી જાય છે. જ્યાં જ્યાં ભાગવત બિરાજે છે ત્યાં સકલ દેવતાઓનો વાસ હોય છે, એમ ભાગવત મહાત્મ્ય પોતે કહે છે. આ એક સત્કર્મ એવું છે કે વૈષ્ણવી જીવનનું શિરમોર સત્કર્મ કહેવાય, કે દરેક વૈષ્ણવના જીવનમાં એક મનોરથ તો ચોક્કસ હોય કે ઠાકોરજી કરે ને તો એકવાર ભાગવત કથા કરવી છે. અને સીધી વાત એ છે, સમય સારો ચાલતો હોય ને ત્યારે સત્કર્મો કરી જ લેવા, કારણ પછી ઈચ્છાઓ મનમાં રહી જાય અને સંજોગો વિપરીત થઈ જાય. તો સમય તો બધા પાસે હોય છે, એક વસ્તુ યાદ રાખો, સમય બધા પાસે હોય છે પણ અવસરો બધા પાસે નથી આવતા હોતા. આ 24 કલાક બધા પાસે છે પણ દરેકના 24 કલાક અવસર નથી બનતા, ઉત્સવ નથી બનતા. કથામાં આવીને બેઠા છો તો તમારા આ 4 કલાક ઉત્સવ બની ગયા. તો સારો સમય હોય, એટલે કહેતા ને કે એકવાર રાજા બહુ મોટો દાની હતો એટલે જેટલા આવે એટલા દાન કરી દે, પણ ધાનને એમ થયું કે આ બધું લૂંટાવી દેશે તો બધો ખજાનો ખતમ થઈ જશે, લાવ રાજાને કંઈક સમજાવું. હવે સીધું તો રાજાને કહેવાય નહીં, એટલે રાજાએ કહ્યું પ્રધાનને કે જો પ્રધાન, મારી પાસે કેટલા લોકો લેવા આવે છે અને હું બધાને ભરી ભરીને દાન આપું છું. ત્યારે પ્રધાને થોડું મેણું માર્યું, ટોણો માર્યું, કહ્યું મહારાજ જ્યાં ગોળ હોય ને ત્યાં માખી આવી જ જાય. અને આ વાત રાજાના મનમાં રહી ગઈ. અડધી રાત ઊંઘ નથી આવતી રાજાને, અને પ્રધાનને પાસે સિપાહીને મોકલ્યા ને કહ્યું કે તમને રાજા બોલાવે છે. અરે અડધી રાતના, કે યુદ્ધ છેડાયું છે ના, અત્યારે અત્યારે રાજાએ બોલાવે છે. અને દોડતો પ્રધાન આવ્યો અને જુએ તો રાજમહેલના દરબારમાં એકલો રાજા સિંહાસન પર બેઠો છે, સામે એક ગોળની ઢેલી પડી છે. અને પ્રધાન આવ્યો, શું થયું મહારાજ, શું આજ્ઞા છે? તમે તો કહ્યું હતું ને કે જ્યાં ગોળ હોય ત્યાં માખી આવી જ જાય, જુઓ પ્રધાન ગોળની ઢેલી પડી છે ને એકે માખી નથી. ત્યારે પ્રધાને કહ્યું, મહારાજ એ તો દિવસ હોય તો માખી આવે, અંધારી રાતમાં થોડી આવે. ત્યારે રાજાએ કહ્યું કે મારો દિવસ ચાલે છે એટલે આ લોકો લેવા આવે છે, જ્યારે દુર્ભાગ્યની રાત આવશે ને ત્યારે હાથમાં લઈને ઊભો રહીશ ને તોય કોઈ લેનારું નહીં હોય. વિજયભાઈ તમારા દિવસ ચાલુ થયા છે, આ 7 દિવસ 9 દિવસ તમારા દિવસો, આ મોરજરિયા પરિવારના તમારા દિવસો છે. આ એક ભાઈ એકને પૂછ્યું કે તમે શેઠજી હતા, અને કહ્યું કે મારી પાસે 400 રૂપિયાની ઘડિયાળ છે, તમારી પાસે 4 લાખની ઘડિયાળ છે, તો આટલી મોંઘી ઘડિયાળ લેવાની જરૂર શું, બંનેમાં ટાઈમ તો સરખો જ બતાવે છે. ત્યારે પેલા શેઠજીએ કહ્યું, સમય સરખો ભલે બતાવે છે, ફરક એટલો છે 400 રૂપિયાનો તારો ટાઈમ બતાવે છે, 4 લાખની મારો ટાઈમ બતાવે છે. એમ જ્યારે સમય સારો હોય ત્યારે પોતાના સમયને અવસરમાં ફેરવી લેવો જોઈએ, કારણ કે આવા સંજોગો વારે ઘડીએ નથી આવતા. એક એક ક્ષણને માનજો, તો પુનરુત્થી પરિવારને કહું છું, એક એક ક્ષણને ઉત્સવની ક્ષણ બનાવ, આ સમયને સંસ્મરણમાં ફેરવી લેજો. જો સારો સમય કોને કહેવાય? પહેલું લક્ષણ, સારા સમયનું પહેલું લક્ષણ એ છે જ્યારે તમારું સ્વાસ્થ્ય સારું હોય. કારણ કે શરીર સારું ન હોય ને તો સારા સંજોગોને માણીએ ન શકું. હવે આ સેકન્ડે બહુ જ માથું તમારું દુખતું હોય, બધું જ કર્યું પણ લાભ લઈ શકાય? સૌથી પહેલા સારા સમયનું લક્ષણ સ્વાસ્થ્ય સારું. બીજું સારા સમયનું બીજું લક્ષણ, સ્વજનોનો સાથ. હવે પ્રસંગ હોત અને એકલા વિજયભાઈને પૂજાબેન બેઠા હોત તો શોભત પ્રસંગ, ભાવિનભાઈ આવ્યા લંડનથી, લલિતાબેન પ્રતીક્ષા કરે, બધા જ જમાઈઓ, બધા જ દીકરીઓ, બધા જ પરિવારના સ્વજનો, કેવું સંજોગ, કેવા શોભે છે સમય. સ્વજનોના સાથ વગર સમય નબળો કહેવાય. ભલે ગમે તેટલા તમે સમર્થ હો પણ તમારા પ્રસંગોમાં સ્વજનો નથી તો એ ઉત્તમ સમય નથી. ત્રીજી વાત, સારો સમય કોને કહેવાય?
તો કહું, પહેલું સ્વાસ્થ્ય સારું હોય, બીજું સ્વજનોનો સાથ હોય, ત્રીજું સંકલ્પને સિદ્ધ કરવાનું સામર્થ્ય હોય. જો ઘણીવાર ઈચ્છાઓ તો ઘણાના મનમાં હોય પણ સામર્થ્યનો અભાવ હોય છે. ઘણીવાર મનોરથો મનમાં થાય પણ એમ થાય કે ઠાકોરજી સામર્થ્ય આપે ત્યારે કરું. તો જ્યારે તમે તમારી ઈચ્છાઓને પૂરી કરી શકો એવું સામર્થ્ય, ઈચ્છા અને સામર્થ્ય એક ક્ષણે ભેગા થાય ને ત્યારે માનવું કે સારો સમય ચાલી રહ્યો છે. નહીં તો મોટાભાગે શું થાય, જ્યારે તમને ઈચ્છાઓ હોય છે ત્યારે સામર્થ્ય નથી હોતું. એને આવી ગાડી લઉં, આવું ઘર લઉં, જે સમયે જીવનના પડાવમાં ઈચ્છાઓ હોય ત્યારે સામર્થ્ય ન હોય, અને જ્યારે સામર્થ્ય આવી જાય, હવે આ ઉંમરે મર્સિડીઝ લઈને શું કરવાનું, પછી એમ થઈ જાય હવે આ ઉંમરે મોટું ઘર બાંધીને કોણ ચોખ્ખું કરશે. એ ચોખ્ખું કરવાની ચિંતા અહીંયા તો નથી, પણ છતાં એમ થાય કે મોટું ઘર કરીને હવે શું કરવાનું. સામર્થ્ય આવ્યું, ઈચ્છાઓ મરી ગઈ. સુખ એને જ કહેવાય કે જે ક્ષણે સમય અને સામર્થ્ય એક ક્ષણે ભેગું થાય, અને અમુક વસ્તુઓ અમુક ઉંમરે મળે ને તો જ એની મહત્તા છે. સમય વીત્યા પછી એને મેળવવાનું પણ કંઈ ખાસ મહત્વ રહેતું નથી. તો સંકલ્પને પૂરું કરવાનું સામર્થ્ય, અને પાછા આવા ઉદાર મનોરથી હોય એ તો એમ કે જે ઉત્તમમાં ઉત્તમ થાય એ જ કરો, જે સારામાં સારું થાય. મારા ઠાકોરજીનો પ્રસંગ છે, મારો મનોરથ છે, મારો ઠાકોરજી રાજી થાય એ રીતે કરો. જે રીતે આ મનોરથી પરિવારે સંકલ્પ, હું તો બધા જ તાળીઓથી વધાવી લઈએ આ મોરજરિયા પરિવારને, જે રીતે એમણે પોતાના મનોરથને ઉત્તમ રીતે સિદ્ધ કરવાનો જે પ્રયાસ કર્યો એ ખરેખર પ્રશંસનીય છે. તો જે શરીર સુખ હોય, બીજું કહ્યું સ્વજનોનો સાથ હોય, ત્રીજું સામર્થ્ય હોય, ચોથું સત્કર્મ કરવાની ઈચ્છા હોય. કારણ કે ઘણીવાર સામર્થ્ય હોય છે પણ મનમાં ક્યારે સારો સત્કર્મનો વિચાર જ ના આવે. ઘણા સુખી લોકોને મેં કાયમ રડતા જ જોયા છે, બસ આટલું થઈ જાય એટલે શાંતિ, બસ આટલું, પણ એનું ક્યારે ટળે જ નહીં, એક પછી એક ચાલ્યા જ કરે. તો તું સારું કરીશ ક્યારે? પ્રભુએ વિચાર આપ્યો છે ને તો પકડી લે, કારણ આ મન એવું છે ને એક જગ્યાએ બહુ બેસતું નથી. આજે સત્કર્મના પલડા ઉપર બેઠું છે તો કરી લે, કારણ કે દરવાજાની બહાર જઈને બુદ્ધિ બગડી જાય, બદલાઈ જાય, કાંઈ ભરોસો રહેતો નથી. બધા ઉપર વિશ્વાસ રાખજો, પોતાના મન ઉપર બહુ વિશ્વાસ ન કરતા. આજે સારો વિચાર આવ્યો એવું ન માનતા, આ તો બે વર્ષ પછી કરીશ, તો મન એવું જ રહેશે એની કોઈ ખાતરી નથી. એટલે આપણે ત્યાં મહાભારતમાં પ્રસંગ પણ આવે છે ને કે જ્યારે કોઈ ભિક્ષુક લેવા માટે આવ્યો અને ભીમ અને યુધિષ્ઠિર ઊભા હતા, અને યુધિષ્ઠિર કોઈ કામમાં હતા અને રથ ઠીક કરી રહ્યા હતા, એટલે પેલા ભિક્ષુકને કહ્યું કે કાલે આવજે, કાલે આપીશ. અને પેલો ભિક્ષુક નીકળી ગયો, અને ભીમ તો ઢોલ હાથમાં લઈને વગાડવા લાગ્યો, મારા મોટા ભાઈએ સમયને જીતી લીધો. દોડતા આવ્યા યુધિષ્ઠિર, કહેવા લાગ્યા મેં ક્યાં સમયને જીત્યો, આ ઢોલ કેમ વગાડે છે આખા ગામમાં? અરે જે કોઈ ન કરી શક્યું એ તમે કર્યું છે, તમે સમયને જીતી લીધો છે, પણ મેં ક્યાં જીત્યો? કેમ, તમે કહ્યું ને કાલે આવજે. શું કાલે સંભવ નથી કે પેલો ભિક્ષુક જીવતો ન હોય? શું કાલે સંભવ નથી કે તમે જીવતા ન હો? શું કાલે સંભવ નથી કે પેલો સુખી થઈ ગયો હોય? શું કાલે સંભવ નથી કે આપણે ગરીબ થઈ ગયા હોઈએ? કાલે શું એ સંભવ નથી કે બંનેનો મેળાપ જ ના? કેટ કેટલી અસંભાવનાઓ રહેલી છે કાલે. તમને ખાતરી છે કે તમે ધાર્યો એવો જ સમય કાલે રહેવાનો છે, એટલે તમે તો સમયને જીતી લીધો. યુધિષ્ઠિરે એ જ સેકન્ડે પહેલાને બોલાવ્યો અને ખિસ્સામાંથી કાઢીને આપી દીધું. કારણ સમજણ આજે સારી છે, કાલે કેવી રહે કોને ખબર, કાંઈ જ ખબર નથી. અને એટલા માટે સત્કર્મોને ટાળવાની, સદવિચારોને ટાળવાની, એને બને એટલા શીઘ્રતાથી પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. અને ચોથી વાત, સારો સમય એને કહેવાય જ્યારે મન ભક્તિના રંગે રંગાયેલું હોય, તમારું આત્મા ભગવાનને મેળવવા ઈચ્છતો હોય. એ ક્ષણ તમારા જીવનની સૌથી પવિત્ર ક્ષણ છે. નહીં તો આજ પ્રસંગ ઘણું લૌકિક રીતે પણ થઈ શકત, લૌકિક રીતે પણ ઘણી ઉજવાત ને અલૌકિક કાંઈ ન કરે તેમાં કોઈ કહેવા નહોતું આવવાનું, પણ એ સમયે ભગવાન હૃદયમાં વસ્યા
અને ઠાકોરજી એવી પ્રેરણા કરી કે તે સંસારને તો બહુ જોયો, સંસારને બહુ અનુભવ્યો, હવે 7 દિવસ તું મારો અનુભવ કર, ભાગવતજી રૂપે મને બોલાવ. અને હું છેક નાથ દ્વારાથી દોડતો દોડતો આવી તારા મનોરથ સ્વરૂપે 7 દિવસ નૈરોબીમાં મુકામ કરું. અને આમ વિચાર કરી, કારણ કે આ ભાગવતજી સાક્ષાત શ્રીનાથજીનું વાંગમય રૂપ છે, વાણીમય રૂપ છે. કારણ કે જેવા જેવા અસુર એવા એવા અવતાર, એણે કશ્યપુને મારવો છે તો ભગવાન નરસિંહ બને, હિરણ્યાક્ષ બને મારવો છે તો વરાહ બને, જેવા જેવા અસુર આવે એવા અવતાર લે. તો વાંગમય વાણીમય અવતાર કેમ લીધો? કે અહીંયા અસુર વાણીમય છે. પરીક્ષિત રાજાને લાગેલો શ્રાપ, 7મા દિવસે મૃત્યુ થશે, અને એ શ્રાપ અસુર છે, વાણીમય છે. એટલે ભગવાન આ શ્રાપ રૂપી અસુરને મારવા માટે ભાગવત રૂપી અવતારને ધારણ કરે છે. જો આ ભાગવતના 7 દિવસ બને, ખાસ પરિવારને તો અનુરોધ કરીશ, અને અહીંયા જેટલા બેઠા છો એમને કહીશ, 1 દિવસ પણ ચૂકતા નહીં. શાસ્ત્ર એમ કહે છે, ભાગવત કથામાં આવીને તમે જે વારે બેસો, તમારા જીવનમાં એ વાર, જેમ રવિવાર છે આજે, તો તમે જન્મ્યા ત્યારથી જેટલા રવિવાર આવ્યા, રવિવારે કથા સાંભળો તો આજ સુધીના બધા જ રવિવારના પાપ બળી જાય. કાલે સોમવાર, અને જે વાર તમે ચૂક્યા એ જવાબદારી તમારી. અને એટલા માટે આપણા જીવનના આ 7 દિવસોને પવિત્ર કરવાની પવિત્ર ક્ષણ છે. કોઈ કે મેં તો સાંભળેલું છે, અરે આ શ્રીમદ ભાગવતની કથા તો નિત નવીન નૂતન છે. આમાં તો જેટલી વાર ડૂબકી લગાવાય, આના તો જેટલા વાર, કોઈ એમ કે મેં તો 1 વાર યમના પાન કર્યા છે, અરે ના, જ્યારે ધાય કે જાય શ્રી યમના તીરે, દોડીને જવાનો. આવી પવિત્ર ક્ષણો હોય ને, સંસારના કાર્યોનો તો કોઈ અંત નથી, ચાલતા જ રહેવાના. હવે વિચાર કરો, આ ભાગવત અત્યારે ન શરૂ થઈ હોત તો હમણાં 4 કલાક તમે ઘરે શું કરતા હોત? કેમ હસું આવ્યું બધાને? હું તો એમ જ કહેવા જતો હતો કે માળા ફેરવતા હોત, પણ તમને ખબર છે કે તમે શું કરતા હોત. અને ભગવાને સંસારમાંથી કાઢી આપણને પોતાના ચરણોમાં બેસાડ્યા, તમને નથી લાગતું? તમારા ઉપર ઠાકોરજીની કૃપા છે, આ કૃપાનું પ્રમાણ નથી? નહીં તો ક્યાં હોત, આપણે શું કરતા હોત? કાલે હું વાત કરું, આ નૈરોબીમાં હવેલી ના થઈ હોત તો આ બધા શું કરતા હોત? બધા સવારથી કલ્પનાએ કરી શકો છો કેવું આપણું લૌકિક જીવન ક્યાં હોત? પણ ઠાકોરજી એક ભગવત ધામ બનાવી આપણા બધાના જીવનને કેવું વ્રજભક્તો જેવું જીવન બનાવી દીધું. એક વસ્તુ યાદ રાખો, માણસ જન્મે જન્મે વ્યક્તિ તરીકે, જીવે વૈષ્ણવ તરીકે, અને જાય ત્યારે વ્રજભક્ત બનીને જાય ને, ત્યારે જ એના જીવનની સાર્થકતા છે. વ્યક્તિ બનીને જન્મેલો જીવ વ્રજભક્તની ઊંચાઈ પામી ભગવત પ્રાપ્તિ કરે, ત્યારે જ એના જીવનની સફળતા છે. અને આ યાત્રા એ ભાગવતની યાત્રા છે. વ્યક્તિ આવીને બેસશે, સાંભળતા સાંભળતા વૈષ્ણવ બનશો, અને ભાગવત જેને સાંભળી છે એની ગતિ વ્રજભક્તોની થાય છે. એને ક્યારે પણ યમ દર્શન થતા નથી, એને તો યમના દર્શન થાય છે, એને તો વ્રજભક્તો લેવા આવે છે. અને હું નથી કહેતો, આ બધાના પ્રમાણ છે ભાગવત. અંતકાલે તું એ નહીં શ્રુયતે શાક સુખશાસ્ત્ર, અંત સમયમાં જે ભાગવતને સાંભળી લે એને તો સ્વયં ભગવાન લેવા આવે છે. અને એમાં પણ જ્યારે આટલા ભૂદેવો, વિદ્વાન ભૂદેવો બિરાજમાન છે, ભાગવતજીના પારાયણ કરી રહ્યા છે, તો આ સ્થળ હવે કોઈ હોલ નથી રહ્યો, આ તીર્થ છે 7 દિવસ માટે. અહીંયા આવીને કેવલ બેસશો ને તો પણ બેઠા બેઠા પણ તમે પવિત્ર થઈ જશો. આ શાસ્ત્ર એમ કહે છે કે જ્યાં ભાગવત બિરાજે ત્યાં સકલ તીર્થોનો વાસ થઈ જાય. આ એક સત્કર્મથી સકલ સત્કર્મો સિદ્ધ થઈ જાય. પેલું કહેતા ને કે પેલી કન્યા એકવાર એના પિતાને કહેવા લાગી, પપ્પા મને સાસુ લાવી આપો ને. આ રીતે બેટા સાસુ ક્યાંથી આવે? અચ્છા તો એમ કરો ને મને સસરા લાવી આપો. અરે બેટા સસરા ક્યાં? અચ્છા તો મને નણંદ લાવી આપો.
અચ્છા મને જેઠાણી લાવી આવ્યું, ત્યારે પપ્પાએ કહ્યું બેટા એક વર ગોતી લે, આ બધું તો એમને એમ પાછળ પાછળ આવશે, એમ એક ભાગવત સાંભળી લો, બાકી બધા પુણ્યો તો એની પાછળ પાછળ તમારા ઘર સુધી આવી જશે. કારણ કે બેસીને સાંભળો છો અહીંયા તમે, પવિત્ર થાય છે તમારું કુળ, તમારું ઘર, તમારું કુટુંબ. કારણ કે એક જીવ જ્યારે ભાગવતને શ્રવણ કરે છે ને, ત્યારે પોતાના સાત પૂર્વજો અને સાત આવતી પેઢીઓને પવિત્ર કરી દે છે, એમને તારી દે છે. એવું પવિત્ર પ્રભાવ, આ ભાગવતનું કર્મ નથી, એનો પ્રભાવ છે કે આમાં બિરાજેલા સાક્ષાત હરિ, એ આનંદ માત્ર કરપાદ મુખો દાદિ એવા બ્રહ્મ આનંદ રૂપ ધારણ કરી. અતિરે આનંદ ભર્યા આવો મારે અંગે, શ્યામ સુસુંદર વર બેઠા છો સંગે, મુખડું જોયા વિના પાણી નવ પીયું રે, રસિક સુંદર વર જોઈ જોઈ જીવું રે, રસિક સુંદર વર શિર ઢલાગી, જનમો જનમ મારી ભાવટ ભાગી, સગપણ તો શામળિયા બાકી સર્વે દિશે છે કાચુ, મુજને ના વારીશ મારી રે માડી, દર્શન કરવા હું જાઈશ દાડી, કહેશે વારે દઈશું આપણ સર્વે સાંભળી લઈ. પ્રભુનો આહ્વાન કરીએ, પ્રભુ પધારો. હે વલ્લભ ધામમાં બિરાજતા ગોપાલ પ્રભુ, સાત દિવસ અમારા ભાગવતજીમાં બિરાજો, આપના મનોરથો કરવા ત્યાં આવીએ, અને આપ કૃપા કરીને અહીં મનોરથોમાં પધારો. આવો સુભગ સંગમ, સ્વરૂપ અને કથા, સેવા અને કથાનો સુભગ મિલન અહીંયા થવા જઈ રહ્યું છે. જ્યાં જ્યાં ભાગવત હોય ત્યાં ભગવાન નિશ્ચિત હોય, પ્રભુનું એ અભય વચન છે. ભક્તિ સૂત્રોપનદ્ધ, ભક્તિના સૂત્રથી બંધાઈ પરમાત્મા જ્યાં જ્યાં ભાગવત હોય ત્યાં પધારે છે. યત્ર યત્ર ચતુર્વક્ત્ર શ્રીમદ ભાગવતમ ભવેત ગચ્છામી તત્ર તત્રાહમ ગૌર યથા સુતવત્સલા. સ્કંદ પુરાણ કહેતા હે ભગવાન, જબ જીવ કથા સુનને જાતા હૈ તો ઉસકે પીછે પીછે, જૈસે ગાય અપને બછડો કો પ્યાર કરતી, દુલાર કરતી, ઉસકો ચાટતી હુઈ ઉસકે પીછે પીછે જાતી હૈ, વૈસે હી હમારે ઠાકોરજી આપકે પીછે પીછે આકર આપકી ગોદ મેં બેઠકર કથા સુનતે હૈ. એસા મહાત્મ્ય ભાગવત કા હૈ, ભગવાનને સમજવાનો અવસર એટલે ભાગવત. ભગવાનને જોવા બહુ સહેલા છે, પણ ભગવાનને સમજવા બહુ કઠિન છે. અને ભગવાનને સમજશો નહીં ને તો મળેલા ભગવાન પણ આનંદ નહીં આપી શકે. યુવાનો માટે ખાસ કહીશ, આ સાત દિવસ એક મોકો મળ્યો છે. સંસારને અનેક પ્રકારથી આપણે અનુભવ્યો છે, સાત દિવસ ભગવાનનો અનુભવ કરવાનો છે. આના એક એક શબ્દમાં સ્વયં શ્રીનાથજી બાબા બિરાજમાન છે. તમે કાંઈ નહીં કરો, ખાલી બેસશો સાંભળશો ને તોય ભગવાન કર્ણેન્દ્રિયથી હૃદયમાં પ્રવેશ કરી તમારા અંતઃકરણને પવિત્ર કરી દેશે. તમને ભગવાનમાં ક્યારે પ્રેમ થઈ જશે ને તમને ખબર નહીં પડે. એટલે હું તો જ્યારે ભાગવત સપ્તાહ શરૂ થાય ને ત્યારે પહેલા જ દિવસે કહું કે બધા પોતપોતાની સેલ્ફી પાડી લેજો. કારણ કે સાતમા દિવસે આ જ ચહેરો જુદો હશે, સાતમા દિવસે આ જ આંખો જુદી હશે, સાતમા દિવસે આ જ હૃદયના ભાવો કંઈક જુદા હશે. તમે પોતે જ એના ઉદાહરણ બની જશો.
એટલે મારે સમજાવવું નહીં પડે કે ભાગવતમાં ભગવાન છે. તમારો આ અનુભવ બની જશે કે જાણે ભગવાને હાથ લાંબો કરી તમારા માથે હાથ મૂક્યો હોય ને એવી શીતળતા અને શાંતિનો તમને અનુભવ થશે. તમે પોતે જ અનુભવ કરશો, માનો ઠાકોરજીએ મને ગોદમાં લઈ લીધો છે. એક નાનકડું બાળક જે માની ગોદમાં આવીને કેવી શાંતિ અને સુરક્ષાનો અનુભવ કરે, એમ જ ભાગવત રૂપી ભગવાનની ગોદમાં બેસી તમને એવો જ અનુભવ થશે. અને એટલે જુઓ ને, ક્યાંય જેને ઊંઘ ના આવતી હોય એને કથામાં બહુ સારી આવી જાય, કારણ અહીંયા તો શાંતિ છે. ભાગવત પરમ શાંતિનો અનુભવ કરાવે છે, એવી આ દિવ્ય ભાગવત કથા છે. અને અહીંયા સુઈ જવું હોય તો સુવાની એ છૂટ, કારણ કે સંસારમાં તમને કોઈ શાંતિથી ઊંઘવા નહીં દે. કોણ સુવા, કેટલી ચિંતાઓથી ઘેરાયેલો માણસ ગમે તેટલો મોંઘો પલંગ લાવે તોય ઊંઘ ક્યાં છે? અને અહીંયા બેઠા બેઠા ઘણા તો એવા ઊંધા પડી જાય કે આટલી સરસ ઊંઘ. સુખ જો સારા સમયની એક નિશાની સારી નીંદ પણ છે, કારણ કે જે સારું સૂતો નથી ને એ સારું જાગી પણ શકતો નથી. આપણને નિશ્ચિત છે, જેની નિંદ્રા સારી નથી એની જાગૃતિ પણ સારી નથી હોતી. જોજો એના કર્મમાં ફેર પડી જાય. તમને કોઈ અઠવાડિયું સુવા ન દે, ગમે તેટલો સમજદાર બુદ્ધિશાળી સામર્થ્યવાળ વ્યક્તિ હોય, 7 દિવસ જાગેલો હોય એનું સામર્થ્ય ગાયબ થઈ જાય, એની સમજદારી જતી રહે, એ ક્રોધી થઈ જાય, એ એકાંત માંગે. જો માણસ જાગૃતિની વાત તો બધા કરે છે, પણ નિંદ્રાનું પણ મહાત્મ્ય છે. અને કથામાં તો હું તો કહું કે આ તો ભવપાર ઉતરવાની નૌકા છે, અને નાવ આ છેડેથી પેલા કિનારે જતી હોય, સુઈ જાઓ તોય પાર તો ઉતારે જ છે. તો અહીંયા બેસેલા વ્યક્તિ સુઈ જાય ને તો આ ભાગવત ભગવાન પાર તો ઉતારશે જ. એવું મહાત્મ્ય કથાનું છે, એવી મહત્તા છે. અને તમે ભાગ્યશાળી, અને આપણે બધા જ, અને હું ને તમે ભક્તિ જ કરીશું ને 7 દિવસ. હું કથા ગાઈ કીર્તન ભક્તિ કરીશ, તમે સાંભળીને શ્રવણ ભક્તિ કરજો. પણ આપણા બધાના બંનેના કેન્દ્રમાં ભગવાન હશે. સંસારની વાતો સંસારીઓ જોડે ખૂબ કરી, આવો ભગવાનની વાતો ભગવદીઓ સાથે કરી. અહીંયા બેસવાનું એક જ નિમિત્ત, ભગવાન, ભગવાનની કથા. અને જ્યારે ભગવાનના થઈ ભગવાન પાસે બેસો છો ને ત્યારે ભગવાનને બહુ ગમો છો. એટલે હું તો કહું ઘણી વાર કે ઠાકોરજી પાસે એટલું માંગજો કે પ્રભુ કમથી કમ તારી પાસે બેઠો હોઉં ને એટલો સમય તારા સિવાય બીજો કોઈ યાદ ના આવે એવા આશીર્વાદ આપ. કમથી કમ તારી પાસે તારા માટે બેઠો હોઉં ત્યારે મનમાં કેવલ તું હોય એવા આશીર્વાદ આપ. આ મહત્તા ભાગવતની છે. 7 દિવસ આપણી પાસે છે, અને ભાગવત માટે 7 દિવસ બી ખૂબ ઓછા, પણ એક શ્લોક પણ ઘણો છે. ભાગવતની મહત્તા એ જ છે, અને વિશેષતા એ છે, સાંભળો એટલું ઓછું અને અડધો શ્લોક સાંભળી લો ને તો એ તમારા ઉદ્ધાર માટે પૂરતું છે. શ્લોકાર્ધમ શ્લોક પાદંબા, મહાત્મ્ય તો કહ્યું, અરે એક નહીં અડધો અડધો નહીં 5 શ્લોક પણ જો સાંભળી લો તો રાજસુ અશ્વમેધ યો હો, રાજસુ અને અશ્વમેઘ યજ્ઞના ફલ મળે છે. ભાગવત એ જ્ઞાન યજ્ઞ છે, અને જ્ઞાનથી પવિત્ર બીજું કાંઈ, જ્ઞાનને અગ્નિ કહ્યો છે. આપણે એક પ્રકારનો યજ્ઞ છે, અને આ અગ્નિમાં શું હોમશું? આ જ્ઞાનાજ્ઞા કથા અગ્નિમાં આપણે આપણો અહંકાર હોમી દઈશું, અને જ્યારે અહંકાર જશે વ્યક્તિપણાનો ત્યારે ભીતરથી વ્રજભક્ત પ્રગટ થશે. કારણ જેમ જેમ યુગ બદલાયા એમ એમ ભગવાન અને અસુરો જુદા જુદા થયા. સતયુગમાં અસુરોના નામ મોટા, હિરણ્યકશિપુ, પછી ત્રેતા આવ્યો તો થોડુંક નાનું નાનું નામ થયું, રાવણ 3 અક્ષરનું થઈ ગયું, પાછો દ્વાપર આવ્યો તો 2 કંસ 2 અક્ષરનું નામ. પણ કલયુગ આવ્યો ત્યારે 1 અક્ષરવાળો અસુર બધાના હૃદયમાં વ્યાપી ગયો, અને એ છે હું. આ હુંકાર એવો છે ને, કારણ કે ત્યારે 1 અસુર હતો અને એ પ્રતીક હતો બધાની આસુરી વૃત્તિનો. પૂતના મરે તો બધાની અવિદ્યા જતી રહે,
ધેનુકાસુર મરે તો બધાનો દેહાધ્યાસ જતો રહે. પણ ભગવાનને થયું કે આમાં એક રાખવા જેવું નથી, કલયુગમાં બધાને પર્સનલાઇઝ બધું જોઈશે. આપણે કે મારો પર્સનલ રૂમ, મારી પર્સનલ વ્યક્તિ, મારું પર્સનલ, દરેકને પોતાનું વ્યક્તિગત જોઈએ છે. તો ભગવાન કે લે અસુર પણ તારો પર્સનલાઇઝ, તારો અહંકાર, અને બીજે ક્યાંય બહાર નહીં હોય, તારી ભીતર જ તને આપીશ. હવે તારી લડાઈ ક્યાંય બહાર કોઈની જોડે નથી, તારી લડાઈ કલયુગમાં તારી સાથે છે. તું તને જીતી શકે છે કે નહીં એમાં તારું શૌર્ય છે. સ્વભાવ વિજય શૌર્યમ એકાદશ કંદમાં ઉદ્ધવજી સાથે સંવાદ ભગવાનનો છે, અને ત્યાં કહ્યું કેમ શૌર્યમ, શૌર્ય કોને કહેવાય? ત્યારે ભગવાને કહ્યું પોતાની જાતને જીતવું ને આનાથી મોટું કોઈ શૌર્ય નથી. કારણ કે બધા આગળ જીતી જનારો માણસ રોજ પોતાની સાથે હારે છે. સંકલ્પો લઈને સૂતો વ્યક્તિ અફસોસ સાથે બીજા દિવસે સૂઈ જાય છે. કાલે આમ કરીશ, કાલે માળા શરૂ, કાલે પાઠ શરૂ. ખાસ અનુરોધ કરું બધાને, કથા 7 દિવસ ચાલે છે ને, અને જેટલા નિયમિત આવવાના છો નથી આવવાના, પણ આ 7 દિવસ તમારા ગામમાં ભાગવતજી આવ્યા છે તો એક સંકલ્પ જરૂર કરજો, એક માળા શ્રી કૃષ્ણ શરણમ મમની રોજ કરજો હમણાં. કારણ કે કથામાં એમ કહેવાય કંઈક સંકલ્પ લઈને કથામાં બેસવું જોઈએ, કોઈક નિયમ લઈને બેસવું જોઈએ. એક યમનાષ્ટકના પાઠનો સંકલ્પ કરજો. બને તો એમ કહેવાય ભગવત દર્શન કરીને કથામાં જઉં, રોજ હવેલીના કોઈ એક દર્શન, અથવા ઘરે ઠાકોરજી બિરાજતા હોય, ન જઈ શકો તો ત્યાં દંડવત કરીને પણ કથામાં આવજો. કથાનો આ નિયમ છે ને, ઘણા બધા સંકલ્પો બતાવ્યા છે. તમે મહાત્મ્યની કથામાં જુઓ તો કેટલા નિયમો છે કથાના. હવે આ બધા નિયમો જો હું તમને કહેવા જઈશ ને તો તમને એમ થશે આ વખતે રહેવા દઈએ કથા સાંભળવા. હું તમને એમાંથી સરળ કરીને આપું છું. યજ્ઞ કેવા કેવા, અહીંયા તો કહ્યું છે ક્રોધ નહીં કરવો, લોભ નહીં કરવી, ઈર્ષા નહીં કરવી, દ્વેષ નહીં કરવો, ભૂમિ પર અનેક અનેક નિયમો, ઘણા બધા નિયમો છે. કદાચ આ બધા નિયમો આપણે ન પાળી શકીએ, દોષો ને અપરાધો છે. ભાગવતજીએ સૌથી સહેલો ઉપાય બતાવ્યો, પ્રણામો દુઃખ સમનસ્તમ નમામિ હરિમ પરમ. ભગવદ નામ એ સર્વ પાપોનો પ્રણાશ કરનારો છે. ભગવાનને કરેલા પ્રણામ સમસ્ત દુઃખોને સમાપ્ત કરનારા છે, એટલે બીજું કાંઈ ન થાય. 7 દિવસ ભગવદ નામ લેજો. બધા પોતપોતાની માળા આજે ગોતી લેજો, અને તમારી માળા એ માળા ફેરવી, અને જેની પાસે ના હોય મારી પાસે લઈ જજો. અમે હવેલી તરફથી વ્યવસ્થા કરીશું કે એને માળા મળે, અને એ માળા જપ કરે 7 દિવસ. બને તો કોશિશ કરો કે એક યમનાષ્ટકનો પાઠ કરીશ. આ ભાગવત કથા એમનેમ નથી મળી, આ કેવલ પુરુષાર્થ અને વ્યવસ્થાનું ફળ નથી. કેવલ વ્યવસ્થાઓ કરવાથી કથા નથી થતી, આ ઠાકોરજીનો પ્રસાદ છે. ઘણી વાર આપણને થાય અમે તો ઠાકોરજીને યાદ કરીએ, પણ શું ઠાકોરજી પણ અમને યાદ કરતા હશે કોઈ દિવસ? આપણે જેમ પ્રભુને યાદ કરીએ, ઘણી વાર આપણી આંખમાં જળજળી આવી જાય કે પ્રભુનું સ્મરણ કરતા કરતા, પણ આપણે એમ થાય અમે રડીએ છીએ ને પ્રભુને, અમને એમને ખબર હશે કે એમને યાદ કરીને કોઈ ભૂતલ પર રડીએ રહ્યું છે? અને એ યાદ કરે તો ખબર કેમ પડે? તો કે જ્યારે જ્યારે આવી કથામાં બેસવા મળે ને ત્યારે માનજો આજે ઠાકોરજીએ તમને યાદ કર્યા છે. અને એટલે જ તમે બધા સંસારના કાર્યો છોડી ભગવાન માટે અહીંયા આવીને બેઠા છો. આ સહેલું નથી. લૌકિક કાર્યો કોઈ દિવસ છોડે, તમે તમારા સંસારના ઘરના કામ હોય અને તમે ફોન કરો એમને, કહો અડધો કલાક ઓફિસેથી આવી જાવ, ઘરનું કામ છે. કોઈ આવે? કોઈ ઓફિસ છોડીને ઘર આવે? વિચાર કરો, 7 દિવસ સુધી પોતાના બધા લૌકિક કાર્ય છોડી. કારણ, એનું મૂળ કારણ શું છે? ભેગું કરેલું એને જ કહેવાય જે ભેગું આવવાનું હોય. વિચાર કરો, ભેગું આવે એવું શું ભેગું કર્યું? આ 7 દિવસ, કારણ કે જિંદગીભર કોઈ 60 નું થયું, કોઈ 70 નું થયું, કોઈ 50 નું થયું, કોઈ 40 નું થયું, તમે તમારા જિંદગીને ખપાવી, દુર્લભ છે, સમય પાછો નથી આવતો,
તમે સુખ વૈભવ ભેગું કરવામાં તમારા જિંદગીનો ભોગ આપ્યો છે તમે. એમને આ સામર્થ્ય સુખ સગવડતાઓ નથી આવી, એટલી સસ્તી નથી. આપણે આપણી જિંદગીનો ભોગ આપ્યો છે, પણ ભેગું એવું કર્યું જે મૂકીને જવાનું. આખી જિંદગીનો ભોગ આપી ભેગું કરીને શું મૂકી જવાના કે બસ આપણા ગયા પછી બાળકો મજા કરે? તો તમારી જિંદગી બીજાની મોજ મજાની વ્યવસ્થા કરવા માટે હતી. હું તો ઘણીવાર એટલે જ હવે કથાઓમાં કહું છું, તમારું ભેગું કરેલું તમારા પુણ્યમાં ખર્ચાય એવો પ્રયાસ કરજો. બાળકો તો એની મહેનત કરીને કમાઈ લેશે, પણ તમારો જિંદગીનો ભોગ કરી આખી જિંદગીના સમયને ખપાવી જે ભેગું કર્યું એ મૂકી એના માટે જવાનું કે લોકો ભોગો ભોગવે? ના, ઉત્તમ સમજણ આપીને જજો કે આપીને જઉં છું, સારા સત્કર્મો કરજો, કોઈ સારા કાર્યોમાં ખર્ચજો. પણ હું તો એમ કહું, તમારો જિંદગીનો સમય ખર્ચી તમે જે ભેગું કર્યું એના માટે વિચાર તો કરજો, આમાંથી ભેગું આવશે શું? તો આજ સુધી કરેલું ભેગું મૂકી જઈશું, પણ આ 7 દિવસ દરમિયાન જે ભેગું કરશો ને એ બધું જ ભેગું આવશે તમારી જોડે, છેક પરલોક સુધી ભેગું આવશે. આની એક એક સેકન્ડ તમારી જોડે આવવાની છે, અને એટલા માટે આ તમારા જીવનનો બહુ પ્રિશિયસ ટાઈમ છે, બહુ કિંમતી સમય છે જે આ 7 દિવસનો ઠાકોરજીએ તમારા નામે લખ્યો છે. અને એટલા માટે આની એક સેકન્ડ ન જાય એના માટેનો પ્રયાસ કરજો. શ્રીમદ ભાગવત 12 સ્કંદ 335 અધ્યાય 18,000 શ્લોક એવું આ દિવ્ય ભાગવત. આને કોઈ ગ્રંથ ન માનતા, કોઈ પુસ્તક ન માનતા. શાસ્ત્રોમાં 8 પ્રકારની ભગવાનની પ્રતિમા કહી છે, એમાં લેખ્યા પણ એક પ્રતિમાનો પ્રકાર છે શ્રીમદ ભાગવત. જો એમ કહેવાય કે ભગવાનને જ્યારે પશુ બનવાની ઈચ્છા થઈ તો એ ગાય બની ગયા, ભગવાનને જ્યારે પર્વત બનવાની ઈચ્છા થઈ તો એ ગિરિરાજજી બની ગયા, ભગવાનને જ્યારે નદી બનીને વહેવાની ઈચ્છા થઈ એ યમુનાજી બની ગયા, ભગવાનને પાંખો ફેલાવી આકાશમાં ઉડવાની ઈચ્છા થઈ એ ગરુડ બની ગયા, ભગવાનને જ્યારે મનુષ્ય બનવાની ઈચ્છા થઈ એ મહાપ્રભુ બની ગયા, એ જ ઠાકોરજીને જ્યારે ગ્રંથ બનવાની ઈચ્છા થઈ ત્યારે ભાગવત બનીને બિરાજી ગયા. તો આ ભાગવત એ જ ભગવાનનું ગ્રંથ સ્વરૂપ છે. એટલે જેવો આદર તમે શ્રીનાથજી બાવાને આપો છો એવો જ આદર, એવો જ સ્નેહ તમારે ભાગવતજીને પણ આપવાનો. એ મહાપ્રભુજી આજ્ઞા કરે છે કે શ્રીનાથજી અને ભાગવતજીમાં કોઈ ભેદ નથી. શ્રીનાથજી બાવા 12 અંગવાળા છે, 12 અંગો હિ પુરુષાઃ. વેદ એમ કહે છે એ પરમ પુરુષ પરમાત્માને 12 અંગ છે, તો શ્રીમદ ભાગવતને પણ 12 સ્કંદ છે. શ્રીનાથજી બાવા જેમ ડાબો હાથ ઊંચો કરી જમણો હાથ મુઠ્ઠીવાળો અંગૂઠો બહાર આમ ઊભા છે, ઘણીવાર લોકોને એમ થાય કે આ ગિરિરાજજી ધારણ કરે છે. ગિરિરાજજી ધારણનો તો એક ભાવ છે, મૂળ ભાવ એ છે શ્રીનાથજીના સ્વરૂપનો કે ઊંચો હાથ કરી નિકુંજના દ્વાર ઉપર ઊભા રહી નિકુંજના જે જીવો છે એમને શ્રીનાથજી બાવા દરવાજા પર આવી નિકુંજના ઊંચો હાથ કરીને બોલાવી રહ્યા છે, આવ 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 આવો. અને જ્યારે જીવ શ્રીનાથજીનું આમંત્રણ સાંભળીને આવે, ચરણોમાં પડે, ત્યારે શ્રીનાથજી બાવા એના હૃદયને પોતાની મુઠ્ઠીમાં બંધ કરી લે છે. કમર પર મુઠ્ઠી છે ને, અને અંગૂઠો બહાર છે, એટલે માયાને અંગૂઠો બતાવે છે કે આ જીવ મારો થઈ ગયો, હવે તારા કામનો રહ્યો નથી. મામે વયે પ્રપદ્યંતે માયા મેતામ તરંતી તે, જે મારા હોય એ માયાને તરી જાય છે. આ શ્રીનાથજીનો મૂળ ભાવ. તો આ ભાગવત ભગવાન પણ આ 12 સ્કંદ દ્વારા, પહેલા 2 સ્કંદ શ્રીનાથજીના 2 ચરણ, 3જો અને 4થો સ્કંદ શ્રીનાથજીના 2 બાહુ, 5મો અને 6ઠો સ્કંદ બંને જંઘાઓ, 7મો સ્કંદ મુષ્ટિકાવાળો હાથ, 8મો અને 9મો સ્કંદ બંને વક્ષસ્થલ, 10મો સ્કંદે હૃદય, 11મો સ્કંદે મસ્તક, અને 12મો સ્કંદ એ શ્રીનાથજીનો ઊંચો ઉઠેલો હાથ. આવો જેનાથી મારા શરણમાં આવો, ભગવાન આમંત્રણ આપી રહ્યા છે, જેને આશ્રય લીલા આપણે કહીએ છીએ. આ બધી ચર્ચાઓ આપણે કરીશું,
પણ એક ક્રમ એવો છે, ભાગવતજીમાં પ્રવેશ કરતા પહેલા એના મહાત્મ્યની કથા કહેવામાં આવે. ભાગવતજીનું મહાત્મ્ય બે પુરાણોમાં પ્રસિદ્ધ છે, સ્કંદ પુરાણ અને પદ્મ પુરાણ. સ્કંદ પુરાણમાં 4 અધ્યાયમાં મહાત્મ્યની કથા છે. ત્યાં ભાગવતજીનો પરિચય આપતા, મહાત્મ્ય સમજાવતા સ્કંદ પુરાણ એમ કહે છે, યત્રાધિકૃત્ય ગાયત્રી વર્ણયતે ધર્મ વિસ્તરઃ વૃત્રાસુર વધોપેત તદ ભાગવતમિષ્યતે. ભાગવત આ ગ્રંથ જેને તમે માથે લઈને આવ્યા એ ભાગવતજી છે એમ અમે એમ કેમ માનીએ? તો કે ભાગવતજી છે એનું પ્રમાણે, એનું લક્ષણે યત્રાધિકૃત્ય ગાયત્રી, એટલે કે જેની શરૂઆત ગાયત્રી મંત્રથી થઈ હોય. વર્ણયતે ધર્મ વિસ્તરઃ, જેમાં ધર્મનું વિસ્તારથી વર્ણન કર્યું હોય. અને વૃત્રાસુર વધોપેત, જેમાં વૃત્રાસુરના વધની કથા હોય. તદ ભાગવત મિષ્યતે, એને ભાગવત કહેવાય. સ્કંદ પુરાણમાં સુંદર ચર્ચાઓ કરી, પણ નિયમ એવો છે, પરંપરા એવી છે, પદ્મ પુરાણાંતર્ગત 6 અધ્યાયની મહાત્મ્યની કથા કહેવામાં આવે. એટલે પરંપરા પણ એક સિદ્ધાંત છે. 6 અધ્યાય એટલા માટે ભગવાનની કથા છે, અને ભગવાન કહેવાય છે ને જેની અંદર આ 6 ગુણ હોય, ઐશ્વર્ય, વીર્ય, યશ, શ્રી, જ્ઞાન અને વૈરાગ્ય. આ 6 ગુણને કહેવાય ભગ, અને આ ભગને જે ધારણ કરે એને કહેવાય ભગવાન. તો આ ભગવાનની કથા છે, અને એક એક અક્ષરમાં ભગવાન છે. 6 અધ્યાયમાં મહાત્મ્યની કથા કહી. મહાત્મ્ય એટલા માટે સાંભળવાનું કે જ્યારે મહાત્મનું જ્ઞાન ન હોય તો શ્રીમદ ભાગવતને આપણે આદર જેવો આપવો જોઈએ એવું ન આપી શકીએ. કોઈ વ્યક્તિ મળે પણ એ વ્યક્તિ કોણ છે એ ભાન આપણને ન હોય તો એનું જે રીતે રિસ્પેક્ટ જાળવવું જોઈએ આપણે ન જાળવી શકીએ. અને એટલા માટે ભાગવતની મહત્તાને આ 6 અધ્યાયમાં સમજાવી છે. આઈએ પ્રવેશ કરતે મહાત્મા કી કથા મેં. વ્યાસજી મહાત્માની કથાને પ્રારંભ કરતા મંગલાચરણ કરે છે. પદ્મપુરાણ અંતર્ગત કથા છે, પણ આ પહેલો જે શ્લોક છે ને એ પદ્મપુરાણમાં નથી. જે પ્રસિદ્ધ મંગલાચરણ આપણે કહીએ છીએ આ વિશેષ શ્લોક છે. અને આપણે ત્યાં એક પ્રકાર એવો છે, કોઈ પણ ગ્રંથ અથવા કોઈ પણ શુભ શરૂઆત કરતા હોઈએ ત્યારે સૌથી પહેલા મંગલાચરણ કરીએ. આપણે ઘરે પણ જ્યારે દિવસની શરૂઆત કરીએ તો સૌથી પહેલા મંગલાચરણ, પાઠ, કીર્તન, પ્રભુનું સ્મરણ. કારણ કે મંગલરૂપ નિધાન સાંવરો, મંગલરૂપ નિધાન, મંગલનો નિધિ પરમાત્મા છે. માણસ મદદ કરી શકે, સુખી ના કરી શકે. ગમે તેટલો સમર્થ વ્યક્તિ દુનિયાનો કેમ ન હોય, એ મદદ કરવાની ગેરંટી આપશે, સુખી બનાવવાનું સામર્થ્ય એનામાં નથી. મહેનત અને બુદ્ધિ. ઘણી વાર આ ચર્ચા બહુ થાય કે પુરુષાર્થ મહત્વનો, બુદ્ધિ મહત્વની કે કૃપા મહત્વની, આનાથી આ બંનેમાં સબળ કોણ, સામર્થ્યવાન કોણ? ફરક એટલો છે, મહેનત અને બુદ્ધિથી ઘરનું સુખ મેળવી શકો, પણ ઘરમાં સુખ તો ઠાકોરજીની કૃપા હોય ને તો જ મળે. મહેનત અને બુદ્ધિથી ધનનું સુખ મેળવી શકો, પણ ધનથી સુખ એ તો ઠાકોરજીની કૃપા હોય તો જ મળે. મહેનત અને બુદ્ધિથી વ્યવસ્થા ઊભી કરી શકો, પણ કથા તો ઠાકોરજીની કૃપા હોય તો જ મળે. આપણે વ્યવસ્થાઓ કરી શકીએ, પણ આ લાભ લેવો એ તો ઠાકોરજીની કૃપા હોય. મહેનત બુદ્ધિથી પરિવાર ભેગો કરી શકો, લોકોને ભેગા કરી શકો, સ્વજનો ભેગા કરી શકો, પણ પરિવારનું સુખ એ તો ઠાકોરજીની કૃપા હોય તો જ મળે. ભેગા થયેલા વ્યક્તિઓ સુખના જ કારણ બને જરૂરી નથી. આપણા દુઃખનું કારણ શું છે? આપણે જ ઊભું કરેલું સંસાર, એ જ તો આપણા દુઃખનું કારણ છે. સુખની કલ્પનાથી ભેગું કરેલું સંસાર, એ જ તો આપણા દુઃખનું કારણ છે. એક વ્યક્તિ ગયો કે પ્રભુ આ નથી, આમ નથી, આમ નથી, હું બહુ દુઃખી છું. ભગવાન કહે, તે માંગ્યું એ બધું મેં આપ્યું, તું એનાથી જ દુઃખી છું. તે તારી જ માંગણી તારા દુઃખનું કારણ છે. જીવનમાં વિચારશો ને, જેની પાસે સુખની કલ્પના કરી એ જ દુઃખના કારણ બન્યા છે. એટલા માટે મંગલ એ ભગવાન છે.
મંગલાચરણ, મંગલ ઉચ્ચારણ, મંગલ આચરણ, એટલે કે શાસ્ત્ર મંગલ ઉચ્ચારણથી મંગલ આચરણ સુધી આપણને લઈ જાય છે. દર્શન કરતા 10 મિનિટ લાગે, પણ દર્શન કરવા જવું છે એ વિચાર આવતા આવતા 60-60 વર્ષ જતા રહે છે. બાકી દર્શન કરવામાં તો 10 જ મિનિટ લાગવાની, પણ સીડીઓ ચડતા હવેલીના જ્યાં સુધી 2 જણના ટેકા ન મળે ત્યાં સુધી એ વિચારે નથી આવતો. અને પછી ચાલીને જઈ નથી શકતા, લોકો ઉચકીને લઈ જાય છે. જો ફરક એટલો જ છે, છેલ્લે તો જવાનું જ છે એના શરણમાં. ફરક સમજણનો એ છે, તમારે તાંબાના લોટામાં લાલ કપડામાં બંધાઈ પછી ગંગા સ્નાન કરવા જવું છે કે ટિકિટ કપાવીને પોતે ડૂબકી લગાવીએ, તમારે નક્કી કરવાનું. બાકી છેલ્લી ગતિ તો બધાની ત્યાં જ છે. ઘરના લોકો લાલ કપડામાં તાંબામાં, તમે જન્મ્યા એટલા વજનના થઈ, લગભગ એટલું જ વજન હોય જેટલું બાળક જન્મ્યું હોય, અને એ રીતે લોકો લઈ જાય એ રીતે જવું છે કે પોતે આનંદ કરતા કરતા જઈને યમના પાન અને ગંગા સ્નાન કરવું છે, એ તમારી સમજણ ઉપર છે. અને તકલીફ માણસની એ છે, સમજણ માણસના સંજોગ કરતા હંમેશા મોડી પડતી હોય છે. કારણ કે આપણને સારા વિચારો સમજણ નથી આપતા, આપણને દુર્ઘટનાઓ સમજણ આપે છે. જો ઘણીવાર સંતો, આચાર્યો, મહાપુરુષો ગ્રંથો શીખવાડે ને તો આપણને મનમાં બેસે નહીં, પણ એક વાર જીવનમાં કોઈ મોટી દુર્ઘટના ઘટી જાય ને હવે બધું સમજાઈ ગયું. પણ અરે, તને પ્રેમથી શીખવાડતા હતા, તને કથા પછી પ્રસાદ લેવડાવીને ઘરે મોકલતા હતા, કહ્યું કે ઉતરી જાય પ્રસાદ જોડે, પેલું દવા લઈએ તો એમ જળ જોડે ગટકાઈ જઈએ, તેમ કે ચલો તને કંઈક સારું એવું કહીએ કે અંદર ઉતરી જાય, પણ ત્યારે સમજણ ના આવી. અને આવી દુર્ઘટનાઓ આપણને ઘણી વાર તકલીફ એ થાય, સજ્જનો ન શીખવાડે એટલી સમજણો દુર્જનો આપણને આપી જાય છે. જોજો, સંતો મહાત્માઓની વાતો જે પ્રેમથી શીખવાડ્યું એ મનમાં નહીં ઉતરે, પણ કોઈ દુર્જન મળ્યો ને એણે કંઈક ખરાબ આપણી જોડે કર્યું ને પછી આ સંસારમાં કાંઈ સાર નથી, અરે કથા કહી કહીને થાકી ગયા આ જ વાત, પણ તને ન સમજાય, મહાપુરુષોની વાત સમજણ ના આવી. એટલે કે સગવડતા અને સુવિધાઓ માણસને શીખવાડતી નથી, દુર્ઘટનાઓ શીખવાડે છે. કાલે અમારે વાત થતી, કહ્યું કે આ કલયુગમાં પાપીને દુર્જનો આમ સમર્થ અને સુખી કેમ દેખાય, એમ લાગે કે મજા કરે ને સજ્જનોને જુદા જુદા દુઃખ આવે. મેં કીધું આ જ કલયુગની ચાલાકી છે. આ કલયુગની ચાલાકી શું છે, એ એવું બતાવશે કે પાપીઓ વધારે સુખી થઈ જાય, એને કોઈ તકલીફ ના આવે, એને એને પુણ્યશાળી ધર્માત્માઓ દુઃખી થાય, એને લોકો હેરાન કરે. આ કલયુગે ઊભું કરેલું નાટક છે. આ દેખાય છે કોઈ બધા સુખી નથી હોતા, માણસના સુખ દુઃખ બધાના સરખા જ હોય છે, પણ કલયુગ એવી ચાલાકી કરે કે તમને પાપ કરવાની લાલચ પેદા થાય. એટલે આ કલયુગની ચાલાકીમાં ફસાતા નહીં. તમને એવું દેખાડશે કે સજ્જન સંતો દુઃખી, દુર્જનો મજા કરે, એને કોઈ કાંઈ ન કરી શકે એવું નથી હોતું. પછાટ તો એમને ખાવી પડતી હોય છે, પણ પોતાનું સામર્થ્ય બતાવવા માટે ગાલ લાલ કરીને એ ઊભા હોય છે. આ કલયુગનું ચાલાકી છે. તમને પાપમાં કેમ આકર્ષણ પેદા થાય એવા સંજોગો ઊભા કરે, એવું માહોલ ઊભું કરે, અને એટલે એની ચાલાકીમાં ફસાતા નહીં. આ ભાગવતની દિવ્ય કથા અને ગાથા મંગલ ઉચ્ચારણથી મંગલ આચરણ સુધીની યાત્રા છે. અને જીવનમાં મંગલ કોઈ કરી શકશે એ કેવલ પરમાત્મા છે. નાશવંત વસ્તુ અને વ્યક્તિ ક્યારે પણ શાશ્વત સુખના કારણ ન બની શકે. જે પોતે નાશવંત છે એ વસ્તુ અને વ્યક્તિ, એની પાસે જ્યારે શાશ્વત સુખની કલ્પના કરો તો એ સંભવ જ નથી. કારણ કે વસ્તુ જતી રહેશે, કાં વ્યક્તિ જતો રહે, કાં આપણે શાશ્વત નથી, તો આપણે એને વસ્તુ કાયમ સાથે રહી શકવાના જ નથી, કારણ કે બંને નાશવંત છીએ. એટલે મેળવેલું જ દુઃખનું કારણ બનવાનું છે એક દિવસ. જે આયુ અને સુખી થયા હતા યાદ રાખજો, એ જ વસ્તુ એક દિવસ દુઃખનું કારણ બનશે, એ જ વ્યક્તિ એક દિવસ દુઃખનું કારણ બનશે. શાશ્વત સુખ મેળવવું છે તો શાશ્વત એવા ઈશ્વરના શરણમાં જવું પડશે. પ્રભુનું શરણ પકડી લેશો
અને હું એમ નથી કહેતો બધું છોડીને એની પાસે બેસી જાઓ, ના, એના થઈને બધે જાઓ. હું તો એમ કહું છું, બધું છોડીને એની પાસે બેસી જાઓ એમ નથી કહેતો, એના થઈને બધા પાસે જાઓ, ગમે ત્યાં જાઓ, પણ એના થયા છો ને તો જ્યાં જશો ત્યાં ભક્તિનો જ પ્રચાર કરશો, એની ભક્તિ જ જગાડ લગાડીને આવશો. એટલું કહેતા ને કે પાંચ કંજૂસ પાસે બેસો તો, એક મહિનો બેસો તો છઠ્ઠા કંજૂસ તમે બની જાઓ, પાંચ પોલિટિશિયન પાસે બેસો તો છઠ્ઠા પોલિટિક્સનો વિચાર તમને આવવા લાગે, પાંચ ખરાબ વ્યક્તિ પાસે બેસો તો એ ખરાબ વિચાર તમારો થઈ જાય, એમ પાંચ સત્સંગી પાસે બેસો તો એક મહિનામાં છઠ્ઠા સત્સંગી તમે થઈ જાઓ. સહજ સંગનો રંગ લાગવાનો જ છે, આ સહજ વાત છે. પાપી પાસે બેસવાથી પાપ પ્રત્યેનો દુર્ભાવ ઓછો થઈ જાય છે. તમને થાય હા આમાં શું છે, આટલામાં શું છે. ધીમે ધીમે જેના પ્રત્યે તમને મનમાં ગ્લાની હતી ને, એવા વ્યક્તિઓ જોડે રહેવાથી એ ગ્લાની જતી રહી. એમ થાય કે આમાં કાંઈ નથી, આટલું તો થાય, આવું તો કરવામાં શું વાંધો છે. પાછા લોજિક ક્યાં જાય, આખી દુનિયા આવું કરે છે, એમાં આપણે કરીએ એમાં ક્યાં ઘટી જવાનું. એક વસ્તુ યાદ રાખો, આપણે બધા કનેક્ટ જ છીએ, આપણે બધા એક નાવના મુસાફર છીએ. હવે બધા હોડીમાં બેઠા હોય અને એક વ્યક્તિ કંઈક કોઈ ખિલ્લો લઈ અને પોતાના સીટ નીચે ખાડો કરે, હોડીમાં ખોદે, કાણું પાડે, અને પેલો કે અરે કાણું કેમ, મારી સીટમાં પાડું છું, તને ક્યાં વાંધો છે. પેલો કે આપણે એક નાવમાં છીએ, કાણું અહીંયા પડે કે ત્યાં બધા ડૂબીશું. સમાજ એક નાવ છે, અને કોઈ એમ વિચાર કરે ને હું એકલો બગડું એમાં ક્યાં કંઈ જવાનું છે, અરે ના, આ નાવમાં જો કાણું પડ્યું ને તો એ બધાને ડૂબાડશે. ઘણી વાર એમ ઘણા લોકો એમ, અમે તો ઘરમાં બધું કરી લઈને બધું સાચવીએ, હવેલી ને આ બધું, આ બધી કાર્યો સત્કાર્યો ને આ બધા સોશિયલ, અમારે જોડાઈને શું કરવાનું. એક વસ્તુ યાદ રાખો, સમાજનો માહોલ બગડ્યો ને તો એનો રેલો વહેતો વહેતો એક દિવસ તમારા ઘરમાં આવવાનો જ છે. સમાજના માહોલથી ઘરને તમે બચાવી શકતા નથી, અને એટલા માટે સમાજ જ્યારે કોઈ ઉત્તમ કાર્ય કરવા લાગ્યું હોય ને ત્યારે જોડાવવું જરૂરી છે. કારણ કે તમારું ઘર પણ આ સમાજની એક કડી છે, અને એ કડી છૂટી તો તમે બચી શકવાના નથી. એટલે સમાજના ઉત્થાનના જ્યારે આવા યજ્ઞો થતા હોય ત્યારે જોડાવવું જરૂરી છે. મંગલ કરનારો પરમાત્મા છે, અને અહીંયા મંગલાચરણ કર્યું છે. મંગલ ઉચ્ચારણથી શરૂઆત, મંગલાચરણ, મંગલ ઉચ્ચારણ, તમારા દિવસની શરૂઆત આ જીભ ઉપર પહેલું ભગવાનનું નામ લઈ અને કરજો. નક્કી કરો, 24 કલાક ભગવાનનું નામ નથી લઈ શકતા, વાંધો નહીં, પહેલો અક્ષર દિવસે જે નીકળે મુખમાંથી એ ઠાકોરજીનું નામ હશે. નક્કી કરો, ઘરના જ લોકોને, આપણે બહાર ક્યાંય કંઈ કરવા નથી જવું, ઘરના જે 4-5 લોકો છે ને મળે દિવસે સવારમાં જય શ્રી કૃષ્ણ, એનાથી શરૂઆત કરો. અને બાળકોને પણ એ આદત જ પાડી દેવાની કે સવારે અને રાતના સૂતા જતા પહેલા ઘરના બધાને જય શ્રી કૃષ્ણ કરીને જવું. આ નિયમ છે. આખા દિવસમાં ક્યારે શું ઘટના ઘટે, કેવા મન દુઃખ પરિવારમાં થાય કોને ખબર, પણ રાતના જ્યારે જય શ્રી કૃષ્ણ કરો ને ત્યારે ભાવ એ કરજો કે આપણા બંનેની ભીતર રહેલો અહંકાર, ક્રોધ, લોભ, ઈર્ષા, દ્વેષ આ બધું હારી જાય અને આનંદરૂપ, મંગલરૂપ કૃષ્ણનો જય થાય આપણા ઘરમાં, આપણા પરિવારમાં, આપણા સંબંધોમાં. કારણ કે સંબંધોમાં થતું રહેવાનું, સંસાર છે, આ બધું ચાલવાનું, થવાનું જ, ન થાય તો આશ્ચર્ય છે, પણ એનો વિરામ જો ભગવાન એ સમસ્યાઓના પૂર્ણ વિરામનું નામ છે. ભગવાન સમસ્યા નથી, એ સમસ્યાઓનો વિશ્રામ છે. સંસારમાં કોઈ પણ સમસ્યા આવે ને એને ભગવાનના નામે વિરામ આપી દો કે ચાલો આજે આપણું મન દુઃખ થયું ને રાતના સાથે બેસી આપણે આશ્રયનું પદ ગાઈશું, દ્રઢઈને ચરણને કેરો ભરોસો, એક અષ્ટાક્ષરની માળા કરીશું અને આપણા બધા મન દુઃખને અહીંયા જ વિરામ આપી દઈશું, ઠાકોરજીના ચરણોમાં વિરામ, અને તો જ જીવનમાં વિશ્રામ પ્રગટ થશે. પ્રભુનું નામ જીભ પર આવે એનાથી ઉત્તમ મંગલ બીજું કાંઈ નથી. તો મંગલ ઉચ્ચારણથી મંગલ આચરણ સુધીની યાત્રા, આવો વ્યાસજીની સાથે મંગલાચરણનું સ્મરણ કરીએ.
सच्चिदानंद रूपाय विश्वोत्पत्यादि हेतवे तापत्रय विनाशाय श्रीकृष्णाय वयं नमः। सच्चिदानंद रूपाय विश्वोत्पत्यादि हेतवे तापत्रय विनाशाय श्रीकृष्णाय वयं नमः। श्रीकृष्णाय वयं नमः। नुम धातु प्रशंसाना अर्थमा छे। ઘણા લોકો નમઃ નમઃ નથી, નુમ છે, નુમ પ્રશંસે, અમે એની સ્તુતિ કરીએ છીએ, અમે એને નમન કરીએ છીએ। કોને, કોણ છે પરમાત્મા, પગે કોને લગાય, કોના ચરણે પડાય, એટલે હું કથાઓમાં કહેતો હું, જેને પગે લાગવા જેવું છે એને નહીં લાગો ને, તો ન લાગવા જેવા લોકોને રોજ પગે પડવું પડશે। અને એટલા માટે જેને પગે પડવા જેવું છે એને રોજ પડો। અને કોને પડાય, જે સર્વ સમર્થ હોય એની આગળ જ નમાય, એના જ ચરણે પડાય। પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિત તતામ રજેત। ત્રણ જણાના ચરણ સ્પર્શ નિત્ય કરવા, માં, મહાત્મા અને પરમાત્મા, આ ત્રણને પ્રગટ દેવ માન્યા છે આપણે ત્યાં, ત્રણેય તત્વોને। અને આ ત્રણેય આપણા સ્વભાવને અનુકૂળ હોય જરૂરી નથી, શરણાગતિ માટે અનુકૂળતા ન ગોતાય, એનું સામર્થ્ય, એનો પ્રભાવ જોવાય, એની મહત્તાને વિચારાય। તો ઘણી વાર એમ થાય, આ બાપુજી સ્વભાવ બદલી નાખે ને તો મને જરાય વાંધો નથી, બા સ્વભાવ બદલી નાખે તો જરાય વાંધો નથી, ભાઈ સ્વભાવ બદલી નાખે તો જરાય વાંધો નહીં, મારો પતિ સ્વભાવ બદલી નાખે તો જરાય, મારી પત્ની સ્વભાવ બદલી નાખે, બદલાવવું કઠિન છે। માણસ પોતાની જાતને બદલી ન શકે એવું અસમર્થ છે, એને એ રીતે જ જીવન, કારણ ખરાબ સ્વભાવ બીજાને પછી દુઃખી કરે, પોતાને વધારે કરતો હોય છે। ઘણીવાર ગુસ્સો આવે તો પહેલા ગરમ પોતે થાય ને, પછી બીજા ઉપર એનો પ્રભાવ જાય ને। અને એટલા માટે પ્રભુને ચરણે પડો, નિત્ય નિયમ બનાવી લો, ઘરે જો ઠાકોરજી બિરાજતા હોય તો દંડવત કરીને જ જવું, આ નિયમ જ હોવો જોઈએ, ભલે ઠાકોરજી પોડી ગયા હોય તો મંદિરને વંદન કરીને જાઓ, નિયમ એવો બનાવો, જો ઠાકોરજી અનુકૂળ કરતા હોય, જે દર્શન અનુકૂળ આવે, હવેલીમાં કોઈ એક દર્શને જાઓ, પ્રભુને સન્મુખ થાઓ। અહીંયા વ્યાસજી ત્રણ ત્રણ સ્વરૂપ, ત્રણ ત્રણ વાત કરે છે, પ્રભુનું સ્વરૂપ, સામર્થ્ય અને સ્વભાવ, ત્રણેયનો પરિચય કરાવે છે, કે જે ભગવાનની વાત કરી રહ્યો છું એ ભગવાનનું સ્વરૂપ કેવું છે, એ ભગવાનનો સ્વભાવ કેવો છે, એ ભગવાનનું સામર્થ્ય કેવું છે, અને ત્રણેયનો પરિચય કરાવતા વ્યાસજી બોલ્યા, સચ્ચિદાનંદ રૂપાય, કેસે હે પ્રભુ, સત ચિત આનંદ રૂપાય, એનામાં સત છે, એનામાં ચિદ છે, એનામાં આનંદ છે, અને પાછો એ નિરાકાર નથી, રૂપાય છે, ભાગવતનો ભગવાન એ નિરાકાર બ્રહ્મની ઉપાસના નથી, સગુણ સાકાર સ્વરૂપની ઉપાસના છે, રૂપાય છે, સુંદર રૂપવાળો છે, એટલે કે એવો છે જેને આંખો જોઈ શકે, જેને કાન સાંભળી શકે, જેની હસ્ત સ્પર્શ કરી શકે, એવો અમારો ઠાકોરજી છે। એટલે કે અમારી પાંચે ઇન્દ્રિયો દ્વારા જેનો અનુભવ, શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, આ પાંચે દ્વારા જેનો અનુભવ થઈ શકે એવો પરમાત્મા છે। એટલે શાસ્ત્રોમાં નિરાકારનો અર્થ આકાર વગરનો નથી થતો, અલૌકિક આકારવાળો થાય છે। નિરાકારનો મૂળભૂત અર્થ એ રીતે કરવામાં આવે છે કે આ લૌકિક જેવો નથી, પ્રાકૃત નથી, અપ્રાકૃત છે, અલૌકિક આકારવાળો છે। અરે તો આનંદ માત્ર કરપાદ મુખો ધરાદી, કોઈ કે વેદમાં નિરાકાર બ્રહ્મની વાત છે તો ત્યાં તો સહસ્ત્ર શિરકા હજારો મુખો કયા છે, હજારો હાથ કઈ છે, હજારો આંખો કઈ છે, તો સાધારણ આકાર નહીં, દિવ્ય આકારનું વર્ણન વેદમાં તો છે જ। અને એક લોજિક એ છે કે
આ આંખ જુએ એવી બનાવી છે. એટલે કે આંખ છે એનો અર્થ એ થયો કે દુનિયામાં આકાર હશે, રૂપ હશે, નહીં તો આંખ જ ન હોત. જુએ એવી મશીનરી આપણી અંદર મૂકી જ કેમ, બનાવી જ કેમ? જેમ કાન છે, સાંભળે એવી વ્યવસ્થા છે, એનો અર્થ શું થાય કે સાઉન્ડ પણ હશે, તો જ કાન બનાવવાની જરૂર, નહીં તો ભગવાન, ભગવાને કોઈ વસ્તુ નિરર્થક બનાવી જ નથી. કાન છે, સાંભળે એવી મેકેનિઝમ આપણી ભીતર છે, એનો અર્થ એ થયો કે સાઉન્ડ દુનિયામાં હોવો જોઈએ. સ્વાદ છે, જેમ જીવવા છે, જે સ્વાદ ગ્રહે, એનો અર્થ સ્વાદવાળી વસ્તુ દુનિયામાં હોવી જોઈએ, નહીં તો આપણે જીભમાં સ્વાદ જ કેમ મૂકત. એમ જ આપણી ભીતર ભાવ છે, એનો અર્થ એ થયો કે ભગવાન પણ હોવો જોઈએ, નહીં તો ભક્તિના ફિલિંગ આપણી ભીતર હોત જ નહીં. એ છે એનો અર્થ જ એ થયો. ઘણા કે ભગવાન હોય તો દેખાય નહીં, થોડું કરીને આગળ આગળ દેખાય માણસ, અને બધું કરી ક્યાંય ન દેખાય, એ જ તો ભગવાન છે, એને દેખાવાની આદત જ નથી. અને એવી શરત પણ કે મહાનને મેળવવા તુચ્છ શરતો લઈને ન જાઓ, તુચ્છ ઈચ્છાઓ એ મહાન તત્વોને મેળામાં સાધક નહીં પણ બાધક બની જશે. જોવાનું હઠાગ્રહ એની ભગવત્તાનો આનંદ મેળવવામાં વિક્ષેપ બની જશે. એ ચારે બાજુ કેવો પથરાયેલો છે, કણકણમાં બિરાજે છે, એક મને આંખે દેખાય આ નાનકડી લાલસા ચારે બાજુ ફેલાયેલા ભગવત્તાને પ્રાપ્ત કરવામાં વિક્ષેપ રૂપ બની જશે. સચ્ચિદાનંદ રૂપા, એ કેવો રૂપ વાળો છે! સૌથી પહેલા એનું તત્વ છે સત. સતનો અર્થ થાય નાસતો વિદ્યતે ભાવો, ન ભાવો વિદ્યતે સત, એટલે કે એનો ક્યાંય અભાવ નથી. કણ કણમાં એ છે, ક્યાંય એનો અભાવ નથી. એટલે પેલું બીરબલ અકબરની વાર્તામાં આવે ને કે જયારે બાદશાહે કહ્યું કે એવું કયું કામ જે રાજા કરી શકે પણ ભગવાન ના કરી શકે, ત્યારે બીરબલે કહ્યું એક જ કામ છે, રાજા દેશ નિકાલો કોઈને આપી શકે, ભગવાન ના આપી શકે. કારણ કે રાજાની ક્યાંક સીમા છે, ભગવાનની તો બધે જ સત્તા છે, અને સર્વત્ર વ્યાપેલી એની સત્તા એ જ એનું સત તત્વ છે, એ બધે જ છે. બીજું ચિત્ત તત્વ, ચિતિ જ્ઞાને ચૈતન્યત્વ. આ જ્યાં જ્યાં ચૈતન્યત્વ ફેલાયેલું છે એ ભગવાનનું ચિત્ત તત્વ છે. ભગવાન સર્વજ્ઞ છે, જીવ અલ્પજ્ઞ છે, એ બધું જ જાણે છે. અને બધું જાણે છે એનો અર્થ બધી ચોપડીઓ એને મોઢે છે એટલું જ નહીં, તમારા મનની પણ એ જાણનારો છે. એટલે હરિરાયજી તો શિક્ષાપત્રમાં કહે, ન ચાતુર્યમ પ્રયોજકમ અંતર્યામી સમસ્તાનામ ભાવમ જાનતી માનસમ. બધે ચાલાકી કરજો, ભગવાન આગળ ચાલાકી ક્યારેય ન કરતા, કારણ એ તમારા અંતકણને જોનારો છે, તમારા દિલમાં બિરાજનારો છે, તમારા વિચારોને સમજનારો છે. એટલે બધે દુનિયામાં ચાલાકી સંસારમાં જઈને ભલે કરી તો કરી, પ્રભુ આગળ આવીને ક્યારેય ન કરતા, ત્યાં તો નિર્દોષ બનીને ઊભા રહેજો કે પ્રભુ હું કાંઈ જાણતો નથી, એનાથી મોટું જ્ઞાન બીજું કોઈ નથી. અને ત્રીજું તત્વ પરમાત્માનું છે આનંદ તત્વ. માણસ સુખને ઓળખે છે પણ પામવા તો આનંદ જ ઈચ્છે છે. પ્રત્યેક વ્યક્તિ એવું સુખ મેળવવા ઈચ્છે છે જે આયા પછી જાય નહીં, એને જ કહેવાય આનંદ. પણ ફરક એટલો છે, મેળવીને મળે એ સુખ અને આપીને મળે એ આનંદ છે. જમીને મળે એ સુખ, જમાડીને મળે એ આનંદ છે. લઈને મળે એ સુખ, આપીને મળે એ આનંદ છે. અને ભગવાન એટલે જ તો નંદ મહોત્સવમાં લૂંટાવીએ છે ને, આપીએ છે, લેતા નથી. દરેક વ્રજભક્ત લૂંટાવે છે, કારણ કે આપવામાં જ આનંદ પ્રગટે છે, લઈને તો સુખ મળે છે. આ જ ફરક છે. તમે ભૂખ્યા રહ્યા પણ મહેમાનને જમાડ્યો, તમે જમી ન શક્યા, છતાંય જમનાર કરતા પણ જમાડનારને કેવો આનંદ હોય છે. જે જમીને ગયો એ સુખી થયો, જમાડનારો આનંદને પામ્યો. આ આનંદ તત્વ પરમાત્માનું છે. તો આ રૂપ પરમાત્માનું સત ચિત્ત અને આનંદ રૂપ કહ્યું કે કરે છે શું, તો કે વિશ્વોત્પત્યાદિ હેતવે, વિશ્વની ઉત્પત્તિ સ્થિતિ અને લય કરે છે. આ જે કાંઈ પણ સર્જન દેખાય છે એ પરમાત્માએ પોતાનામાંથી કરેલું સર્જન છે,
એક ટાકણીને જોઈને પણ આપણે માનવા તૈયાર નથી થતા કે આ એમને એમ બની ગઈ, તો આખા બ્રહ્માંડને જોઈને કેમ માનવા તૈયાર થઈએ કે એમને એમ બની ગયું? કરતા વગર ક્રિયા થાય કઈ રીતે? આ સમસ્ત સૃષ્ટિનો કરતા એ પરમાત્મા છે. એ વિશ્વની ઉત્પત્તિ સ્થિતિ કરે છે, પાલન એ કરે છે. આજે સંસાર ચાલી રહ્યો છે ને, કોઈ કે હું ચલાવું, કોઈ કે પેલો ચલાવું. જો બે વસ્તુ માણસ બોલે ને ત્યારે ભગવાનને બહુ હસવું આવે. એક, હું નહીં રહું ને ત્યારે ખબર પડશે કેમ બધું ચાલે છે. અને બીજું, મેં મારા ફ્યુચરનું બધું પ્લાનિંગ કરી લીધું છે, મારે હવે કોઈ ચિંતા નથી. આ બે વાતમાં ભગવાનને બહુ હસવું આવે. ઠાકોરજી એમ કે આ તારું પ્લાનિંગ છે, મારું તો કંઈક જુદું છે. ભગવાને આ દુનિયામાં કોઈને એટલા મહત્વના બનાવ્યા જ નથી કે જેના જતા રહેવાથી ભગવાનના કામ રોકાય. ચલાવનારો ઈશ્વર છે, એ જ કરે છે. કેટલા નેતાઓ આવ્યા, મહાત્માઓ આવ્યા, રાજા મહારાજાઓ આવ્યા, એમ આ નહીં રહે તો શું થશે, આ જતો રહેશે તો શું થશે, આ નહીં હોય તો શું થશે. બધાએ ગયા છતાંય બધું જ ચાલે છે, ચલાવનારો ઈશ્વર છે. આ તો પાણીમાં આંગળી નાખવા જેવું છે. આપણે પાણીમાં આંગળી નાખીએ આપણે લાગે ખાડો પડી ગયો, પણ જ્યાં આંગળી કાઢો ક્યાં ભરાઈ જાય ખબર ન પડે. આપણે નહોતા ત્યારે બધું ચાલતું હતું, અને આપણે નહીં રહીએ ત્યારે બધું ચાલતું જ રહેવાનું છે. અને એટલા માટે એ કહેનારા બધા જ જતા રહ્યા કે અમે નહીં રહીએ ત્યારે કેમ ચાલે છે, ઉલટાનું એના ગયા પછી વધારે ઘર સારું ચાલતું હોય, એ જ નડતા હોય ઘણી વાર એવું થાય. અને એટલા માટે કરનારો ઈશ્વર, આ ચલાવનારો ઈશ્વર છે. જો માણસ એમ કે અમે આટલા ડેવલપ થઈ ગયા, આટલું, અરે દુનિયાના 1% લોકો એક સાથે માંદા પડે ને તોય હોસ્પિટલમાં ખાટલાઓ નથી. કોરોનામાં તો બધાએ આપણે જોઈ લીધું. માણસ વિસર્જન માટે જેટલી તૈયારીઓ કરે છે એટલી સર્જન માટે ક્યાં કરે છે, પાલન માટે ક્યાં કરે છે? બધા દેશોનું સૌથી મોટું બજેટ ડિફેન્સ માટે હોય, શસ્ત્રો માટે જ હોય. દુનિયાની એટલું જ આરોગ્ય માટે કે શિક્ષણ માટે ફાળવે તો દેશ ક્યાં જતા, પણ નથી કરી શકતા, તકલીફ છે. એટલા માટે આ પાલન કરતા પરમેશ્વર છે, એ જ ચલાવના. અને ઘરમાં પણ ઘણી વાર ઘણા લોકોને જોઈએ, બાળકોની પણ એટલી બધી ચિંતા અને એટલું બધું કર, અરે એની ચિંતા કરવા કરતાં એને સમર્થ બનાવવાની મહેનત કરો. દરેક વ્યક્તિ એનું ભાગ્ય લઈને આવે છે, કોઈના ભાગ્ય વિધાતા બનવાની કોશિશ ન કરો. તમે એના ભાગ્યના નિર્માણમાં સહાયક થઈ શકો, સપોર્ટિવ રોલ અદા કરી શકો, પણ તમે એનું ભાગ્ય લખી નથી શકતા. એ લખાઈને લાયો છે, અને એટલા માટે તમે નહીં ઈચ્છો તો એને સુખ મળવાનું. ઘણી વાર ઘણા મા બાપની કોશિશ, આ થોડો હેરાન થાય ને તો શીખે, પણ પેલાને કાંઈ ને કાંઈ સુવિધા મળી જ જાય, હેરાન થાય જ નહીં. નહીં તો ઘણી વાર લોકો મા બાપને એમ થાય કે આ થોડો ત્યાં જાય ને થોડો હેરાન થાય તો ખબર પડે, પણ ઘણાના નસીબમાં સુખ જ લખ્યા હોય. આપણે બધા જો આ મોટો થશે ને, હમણાં ભણતો નથી ખબર પડે, મોટો થાય તો બધું મળી જાય તૈયાર, એને જીવનમાં વાંધો ના આવે, એનું ભાગ્ય લખાઈને લાવ્યો છે. અને એટલા માટે હવે યુવાનોને મા બાપની જૂની કથાઓ સાંભળવામાં રસ નથી. અરે અમે તો આફ્રિકા આવ્યા ને $100 ખિસ્સામાં હતા, પપ્પા 100 વાર તમે આ કહી દીધું છે, એને કોઈ ઠેસ નથી. એ કે તમારા હાર્ડ લક હોય એમાં અમે શું કરીએ, અમને તો મજા કરવા દો, અમે તો પુણ્યો કરીને આવ્યા છીએ ને. એટલે મહત્વની વાત એ છે, હવે જૂના કથાઓ ને પ્રસંગો કે તમે શું દુઃખ સહન કર્યું એ સુખી બાળકોને સાંભળવામાં કોઈ રસ નથી. કારણ કે ભગવાને, ઘણી વાર એવું નથી થતું, આપણે જયારે 40-50 આપણે બહુ વહેલા જન્મ લઈ લીધો, કેવો સારો ટાઈમ અત્યારે, તો જો બધી ફેસિલિટી બધી સુવિધા, પણ દરેક સમયના સંઘર્ષો કંઈક જુદા હોય છે. એ સમયના કોઈક જુદા હતા, આ સમયના સંઘર્ષ વગરનું જીવન થોડી હોય છે. દરેક સમયના ચેલેન્જો કંઈક જુદા હોય. નહીં તો ઘણી વાર અત્યારના બાળકોને આમ જોઈએ એમ લાગે આ બહુ વહેલા આપણે જન્મ લઈ લીધો, ટાઈમ તો હવે છે જન્મ લેવાનો, કેવો સરસ પીરિયડ. પહેલા તો સ્કૂલમાં માર ખાઈને આવો તો ઘરે બીજી બે પડે, કેમ માર ખાઈને આવ્યો? સાયકલમાં પડ્યો હોય તો ઘરે આવીને છુપાવવું પડે તો બીજી બે પડે, કેમ પડ્યા? પહેલા તો આમ સોટી વાગે સમસમ ને વિદ્યા આવે, તો બધાની યાદ છે જૂના લોકો. અત્યારે તો પૂછ્યું વોટ સોટી, અત્યારે તો એમ પૂછે કે સોટી શું હોય?
એટલે મૂળ વાત એ છે, સમય બદલાય છે, સંજોગો બદલાય છે, તો સંઘર્ષોય બદલાય છે. હવે આગળના સમયમાં સાધનો અને સુવિધાની લડાઈ નહીં આવે, માણસને એના મન સાથેની લડાઈ હશે. એટલે જો પહેલાં કોઈ ડિપ્રેશન કોઈ ખબર હતી 30-40 વર્ષ પહેલાં, હવે ઘરે ઘરે ડિપ્રેશન દેખાય. કારણ જ્યારથી બાળકોના જુદા રૂમ થયા ને ત્યારથી ડિપ્રેશનની શરૂઆત થઈ. કારણ કે માણસ પોતાના મનને હેન્ડલ નથી કરી શકતો, બીજા જોડે લડાઈ કરી લેશે, બીજા જોડે રસ્તો કાઢી લેશે, પણ મન દુશ્મન બને ને એને ટેકલ કરવો બહુ અઘરો થાય છે. પોતાની જાતને એ સમજણ આપવી, એ ઉત્સાહ આપવો વધારે અઘરો થઈ જાય. હું એમ નથી કહેતો રૂમ હોય, બધી સુવિધાઓ હોય, હોવી જ જોઈએ, પણ એ મનને એટલું સ્વસ્થ ભક્તિથી કરજો કે પોતાના મન જોડે એકલો રહી શકે. કારણ કે સૌથી વધારે ટેન્શનમાં ક્યારે હોય, જ્યારે આપણે એકલા હોઈએ. તમે બહુ બિઝી હો છો ને ત્યારે તમારું મન શાંત હોય છે, જોજો, પણ ફ્રી પડો ને એટલે મન શરૂ થઈ જાય. આ સંઘર્ષ આજના સમયનો, જો જૂના સમયમાં શરીર બહુ બિઝી હતા એટલે મન શાંત હતા. હવે શરીરને બહુ દોડવું નથી પડતું, હવે રિમોટ કંટ્રોલ આવી ગયા, આવી ગયા, કારમાં બેસી ગયા, એટલે શરીરની દોડાદોડી ઘટી એટલે મન વધારે દોડવા લાગ્યું છે. એટલે શરીર અને મનનું બેલેન્સ નથી થઈ શકતું. અને એમાં પણ અત્યારે તમે કોઈ ઝૂંપડપટ્ટીમાં જાઓ તમને કોઈ ડિપ્રેશનવાળું નહીં મળે, પણ કોઈ બહુ લક્ઝરી સારા એરિયામાં જાઓ તો દરેક ઘરે મળે. કેમ ઝૂંપડપટ્ટીમાં નથી? કારણ એનું મન એમાં વ્યસ્ત છે, એ પ્રાપ્ત કરવામાં તત્પર છે. અને જ્યારે બધું તૈયાર મળે છે ને ત્યારે જીવન કદાચ વધારે અઘરું થઈ જાય છે, ત્યારે કોઈ નવા સંઘર્ષોની શરૂઆત થાય છે. તો અહીંયા આનંદરૂપ પરમાત્મા છે અને એવો છે જ્યાં સૃષ્ટિનું સર્જન, પાલન અને લય કરે છે. એટલે ભગવાનને જ્યારે એમ કહો ને કે હું બધું કરી, ત્યારે ભગવાનને, ભગવાનને એમ કહો મેં મારા ફ્યુચરનું બધું પ્લાન કરી લીધું છે, ત્યારે ભગવાનને શું આવે? તારું ભાગ્ય મેં લખ્યું છે, ભવિષ્યમાં શું થવાનું છે તું જાણતો નથી, મને ખબર છે. તને એમ લાગે કે એફડી પાકે પછી શાંતિ, પણ એના પહેલા તો તું પાકી ગયો હોઈશ. તને ક્યાં ખબર છે કે જીવન ક્યારે કયો વળાંક લેશે? કાંઈ ખબર નથી હોતી. તમે નહીં માનો, અમે જ્યારે દિવસમાં અમને કેટલા પ્રકારના ફોન આવતા હોય, સવારો થાય કોઈ આટલા વર્ષે બાળકનો જન્મ થયો, બહુ આનંદ છે, ખુશી છે, તરત 15 મિનિટ પછી આવે, અરે યુવાન દીકરો જતો રહે. એક જ સેકન્ડ તમે એમને 10 મિનિટમાં કેવું કેવા દુનિયામાં કેવી કેવી એવા, દર અડધો કલાકે તમે ખાલી અમારા ફોન જોડે બેસો સાથે, તમને એમ લાગે કે દુનિયામાં કેવું ઘટી રહ્યું છે પ્રતિપલ. આજે આપણો એક દિવસ સારો ગયો એ કોઈ સાધારણ ઘટના નથી, એ ત્યારે આપણને સમજાય. કારણ કે આ કલાકે જ્યાં આપણે ભગવત કથાનો આનંદ માણી રહ્યા છે, એ 2-3 કલાકમાં દુનિયામાં કેટલી ઘટનાઓ, લોકો સાથે કેવી કેવી ઘટનાઓ ઘટી ગઈ હશે. અને આપણને 3 કલાક એક ચિત્તે બેસી ભગવાનની કથા સાંભળવા મળી, તમને નથી લાગતું? તમારા પર ઠાકોરજીના આશીર્વાદ છે. કારણ કે આ જ 3 કલાકમાં દુનિયામાં કેવું કેવું ઘટી ગયું હશે, કેવી કેવા સંજોગો લોકો સાથે બન્યા હશે, કેવો પરવશ માણસ બની ગયો હશે. અને આપણે નિશ્ચલ બની આવી સુવિધાઓ સાથે ભગવત કથા સાંભળી રહ્યા છે. આ કૃપા નહીં તો બીજું શું છે વૈષ્ણવ? તો તાપ કયું? વિશ્વોત્પત્યાદિ હેતવે, વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ, આ પાલન, આ દુનિયા માણસ નથી ચલાવી શકતો. માણસ તો બગાડે છે. માણસ ઘરે હતો તો દુનિયા કેવી સુંદર થઈ ગઈ હતી. પાણી ચોખ્ખા થઈ ગયા હતા, ન દેખાતા પક્ષીઓ દેખાવા લાગ્યા હતા, વનરાઈઓ વધારે. આ કોરોનામાં માણસ વગરની દુનિયા કેટલી સુંદર હોઈ શકે એના દર્શન ભગવાને કરાવ્યા. કારણ કે માણસ જ્યારે ઘરની બહાર નીકળે છે ને ત્યારે દુનિયાને બગાડીને આવે છે, પણ ઘરમાં ભગવાને પૂરી રાખ્યા વરસ તો દુનિયા કેવી સુંદર થઈ ગઈ. તો આ ક્યાંથી સુંદરતા? કુદરત તો પોતાની જાતને હીલ કરી જ લે છે. તમને વાગે છે તો 2 દિવસમાં રૂજ આવી જ જાય છે. આ માણસ કોતરી કોતરીને ઘાવને રૂજાવા નથી દેતું. આમ જે ઘાવ કુદરતને પણ માણસે આપ્યા છે ને, આ માણસ કોતરી કોતરી આ ઘાવને રૂજાવા નથી દેતો. એટલે ભગવાને કર્યું, તું 1 વર્ષ ઘરમાં રહે, જો કેવી સુંદર કુદરત થઈ જાય છે. તને ભાન થશે કે બગાડનારો તું છું, હું તો સર્જક છું,
પાલક છું, બગાડનારો તું છો, અને ભગવાન નાશ નથી કરતા, લય કરે છે. બંનેમાં ફરક છે. કોઈ વસ્તુને તોડી નાખવી એ નાશ છે, ભગવાન તો લય કરે છે. સ્વયં જેમાંથી પ્રગટ્યું છે ને એમાં સમાવી લે છે. એટલે જ પુષ્ટિ માર્ગની જે શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદની ફિલોસોફી મહાપ્રભુજીની છે એમાં જગતને પણ સત્ય કહ્યું છે. બ્રહ્મ સત્ય જગત સત્યમ. તો કહું નાશવંતને તમે સત્ય કેમ કહી શકો, જગતનો તો નાશ થાય છે. મહાપ્રભુજી કહે અહીંયા સર્જન અને નાશ નથી, અહીંયા તો આવિર્ભાવ અને તિરોભાવ છે. બ્રહ્મ જ જગત રૂપે આવિર્ભૂત થાય છે અને બ્રહ્મ પોતાનામાં લય કરી લે છે. એટલે ઈશો ઉપનિષદનું પહેલું મંગલાચરણ ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે, અર્થ એવો કર્યો પૂર્ણ બ્રહ્મમાંથી પૂર્ણ જગત પ્રગટ થાય છે, છતાંય બ્રહ્મ તો પૂર્ણ જ રહે છે. એમાં કોઈ વિકાર નથી આવતો, એમાં કોઈ ઘટી નથી જતું, અને પૂર્ણ જગત ભગવાન બ્રહ્મ પોતાનામાં લય કરી લે છે તો એમાં કંઈ વધી નથી જતું, એ તો પૂર્ણ જ રહે છે. આ જ બ્રહ્મવાદ છે. તો એ જ લય કરનારો છે. પણ માણસ જ્યારે ઉત્પન્ન કરે તો એમાં મોહ થાય, માણસ જ્યારે પાલન કરે તો એને અહંકાર થાય, અને માણસ જ્યારે ગુમાઈ દે તો એને દુઃખ થાય. પણ ભગવાનને તો ત્રણેય અવસ્થામાં આનંદ જ રહે છે. જો માણસ કોઈ વસ્તુને સર્જે ને, સર્જન હંમેશા આનંદ આપે. રોજ માણસે કોઈ ક્યાંક વસ્તુનું સર્જન, નહીં તો કહીને તો છોડને પાણી પાવું. એમાં એક ફૂલ ઉગશે ને જેને તમે પાણી પાતા હશો, એ ફૂલ ઉગેલું જોઈને કેટલી ખુશી થશે. જો મારા છોડને ફૂલ આવ્યું, છે બગીચાનું છોડ પણ હું રોજ પાતો તો એમાં ફૂલ આવ્યું. એક પેઇન્ટિંગ પણ તમે કર્યું હશે ને, ઘરનું આખું ઇન્ટિરિયર બદલી નાખશો ને તો એ પેઇન્ટિંગ બદલવાની ઈચ્છા નહીં થાય, આ તો મેં બનાવ્યું છે. અને ઘણી જગ્યાએ હું જોઉં કરા, ઘણી જગ્યાએ અમારે ઉતારો થતો હોય ઘણા ઘરોમાં કે ક્યાંક જતા હોય ત્યારે આખા ઘરનું ઇન્ટિરિયર ચેન્જ હોય પણ પેલું ચિત્ર તો લાગેલું જ હોય દિવાલમાં. અરે અમારી ઘરની વહુએ બનાવ્યું હતું, આ તો લગાવવું જ પડે. અને ત્યાં હોય જ, અને નીચે સાઇન પણ હોય. માણસ એક પેઇન્ટિંગ બનાવે તો એ સાઇન કરે, ભગવાને આખી સૃષ્ટિ બનાવી તો એ ક્યાંય સાઇન નથી કરી. ભગવાનને દેખાવાનો સ્વભાવ જ નથી. તો સર્જન એટલે માણસ સર્જન કરે તો મોહ થઈ જાય, પાલન કરે તો અહંકાર થાય. આપણે ગોઠવી દીધું હું એનું, પણ તને કોણે ગોઠવ્યો? આપણને લાગે મેં સેટ કરી દીધું, મેં ગોઠવી દીધું, પણ આપણને સેટ કરનારો એ કોઈ હતો જ ને. અને એટલા માટે એવા કોઈ ફાંકામાં કોઈએ રહેવું નહીં, એ એના ભાગ્યનું ખાવાનો છે. આપણે મદદરૂપ થઈ શકીએ છે, એના ભાગ્યના વિધાતા નથી બની શકતા. પાલક પરમેશ્વર છે. તો પરમાત્મા જ્યારે જીવ કોઈ વસ્તુનું પાલન, અહંકાર ગુમાવી દે તો દુઃખ થાય, ભગવાનને તો ત્રણેય અવસ્થામાં આનંદ. સર્જે તો પણ આનંદ, પાલન કરે તો પણ આનંદ, લય કરે તો પણ આનંદ. એક નાનકડું બાળક જેમ માટીથી દરિયા કિનારે રમતું હોય, ઘર બનાવે ત્યારે પણ આનંદ, બની ગયું છીપલાઓથી રમે ત્યારે પણ આનંદ, અને કૂદકો મારી મારી માટીનું ઘર તોડે ત્યારે પણ એ તો આનંદમાં જ હોય છે. આમ ભગવાન પણ સર્જન પાલન ને લયમાં આનંદરૂપ છે. અચ્છા, તો આટલું મોટું કાર્ય કરે છે તો એનો સ્વભાવ કેવો છે? માણસનો પરિચય એના સ્વભાવથી થાય. ઘણીવાર અનેક ગુણોનો ધણી વ્યક્તિ સ્વભાવને કારણે એના બધા જ ગુણો ઢંકાઈ જાય. એનો સ્વભાવ કેવો છે? તો કે આના જેવો સ્વભાવ તો કોઈનો નથી. કેવો છે? તાપત્રય વિનાશાય. આ ત્રિવિધ તાપોને હરનારો છે. આ બધું જ જોઈ શકે છે પણ પોતાના ભક્તની આંખમાં આંસુ નથી જોઈ શકતો. તો આવો પરમાત્મા છે કોણ? જે સચ્ચિદાનંદ રૂપાયો હોય, જે વિશ્વની ઉત્પત્તિ સ્થિતિને લય કરતો હોય, જે ત્રિવિધ તાપોને હરતો હોય, છે કોણ? તો કહું શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. એ શ્રી કૃષ્ણને અમે વંદન કરીએ છીએ. કારણ કે વંદનથી અધિક જીવ કરી પણ શું શકવાનો? તમે એને સેનાથી રાજી કરી શકવાનો? શું એની પાસે નથી કે જે આપી દેવાના છો તમે? અરે આપણે શું આપવાના? એણે આપણને આપેલું છે. આપણે તો કેવલ આપણું વંદન, આપણી અસમર્થતાનો સ્વીકાર જ પ્રભુની પ્રસન્નતાનું કારણ બનવાનું છે. પ્રભુ આગળ ક્યારે પણ પોતાના સામર્થ્યનું પ્રદર્શન નહીં કરવું.
પ્રભુ આગળ અસમર્થ બનીને જશો ને તો લાભ મળશે, કે પ્રભુ મારામાં કાંઈ સામર્થ્ય નથી, કોઈ ગુણ નથી. ભગવાનને પોતાના ગુણ, પોતાના સત્કર્મો આ બધું યાદ ન અપાવાય. એને તો ઘણી વાર લોકો છે, તમારી તો આટલી આટલી સેવા કરી તોય તમે ઠાકોરજી, કે મેં તને કહ્યું તું કર, તે જ તારી ઈચ્છાથી કરેલું. સેવા જો તમે હવેલીમાં, સમાજમાં, જ્યાં પણ કરતા હો ભગવાનની કોઈ પણ પ્રકારની એવા અલૌકિક સ્થાનોમાં સેવા, તો તમને એવું લાગે કે હું આને મદદ કરું છું એટલે ચાલે છે, કે તમને એવું લાગે કે ઠાકોરજીએ કૃપા કરી આ શરીરને સેવામાં સ્વીકાર કર્યો, ભગવાનની કેવી કૃપા મારા ઉપર છે. તમને ઉપકારની ભાવના આવે કે આભારની ભાવના આવે, ચેક કરજો તમારી જાતે. જ્યારે જ્યારે પણ ભગવત સેવા કરવા જાઓ ત્યારે આપણે ઠાકોરજી પર ઉપકાર નથી કરતા, પ્રભુ આપણા પર ઉપકાર કરી, હાથ તો બધાને ભગવાને આપ્યા પણ આપણા હાથને સેવા આપી એ ભગવાનનો આપણા પર ઉપકાર છે. આંખ તો બધાને ભગવાને આપી છે પણ આપણી આંખોને દર્શન આપ્યા એ ભગવાનનો આપણા પર ઉપકાર છે. જીભ તો બધાને આપી છે, આપણી જીવવાને ભગવદ્ નામ આપ્યું એ ઠાકોરજીનો આપણા પર કરેલો ઉપકાર છે. એટલે જ્યારે પણ સેવા કરો, સત્સંગ કરો, ત્યારે પ્રભુનો આભાર માનજો કે પ્રભુ આપની ખૂબ કૃપા છે, આપે આ દેહને ભગવત સેવાને લાયક ગણ્યો છે. સેવા જેટલી કરો એટલી દીનતા વધવી જોઈએ, અહંકાર નહીં. જેટલી તમારી સેવા ઠાકોરજીએ સ્વીકાર કરી એ ખબર કેમ પડે? તો કે સેવા કરતા કરતા દીન દૈન્ય ભાવ વધે તો માનજો કે મારી સેવા પ્રભુ સ્વીકારી રહ્યા છે. શ્રી કૃષ્ણાય વયમ, હે પ્રભુ અમે આપના ચરણોનો આશ્રય કરીએ છીએ. ચરણે રાખો, શરણે રાખો શ્રી વલ્લભાદી શિવાલાને, શ્રી પરમાની સન્મુખ રાખો યમુના જીના પ્યારાને, બ્રહ્મ સંબંધ કરા સેવા બતાવી શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. વયમ અમે બધા જ નમન કરીએ છીએ, અંગે નમનથી અધિક જીવ કાંઈ કરવા સમર્થ નથી. મંગલાચરણમાં પ્રભુને નમન કર્યા, બીજા શ્લોકમાં સુખદેવજીને વંદન કર્યા છે. અને સુખદેવજીને વંદન કરતા સ્વયં વ્યાસજી સુખદેવજીના પિતા પોતાના પુત્રને વંદન કરે છે. કારણ આ ભક્તિના માર્ગમાં જે ભાવમાં મોટો છે એ મોટો છે. આપણે ત્યાં જ્યેષ્ઠતા બતાવવામાં આવી છે. સાધારણ લોકો વયમાં મોટા હોય તેને મોટા માને તો છે જ, એને તો આદર કરવો જ, પણ જ્યારે બુદ્ધિમાન લોકો બેઠા હોય ત્યારે જ્ઞાનમાં જે મોટો હોય ને એને પગે લાગવામાં શરમ નહીં કરવી. ભક્તિમાં જે મોટો છે એને આગળ કરવો જોઈએ. અહીંયા સ્વયં વ્યાસજી પોતાના પુત્ર સુખદેવજીને વંદન કરે છે અને વંદન કરતા બોલ્યા, યમ પ્રવ્રજંતમ અનુપેતમપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ, પુત્રેતિ તન્મયતયા તર્વોભિનેદુમ તમ સર્વભૂત હૃદયમ મુનિ માનતોસ્મિ. યમ પ્રવ્રજંતમ, સુખદેવજીનું ચિત્રણ કર્યું છે. યમ પ્રવ્રજંતમ, ભાગતા સુખદેવજીને બતાવ્યા. ક્યાંથી ભાગી રહ્યા છે? તો કે પોતાના પિતાના ઘરેથી ભાગી રહ્યા છે. શેના માટે ભાગી રહ્યા છે? એવી કથા કહેવામાં આવે
કે જ્યારે એકવાર પાર્વતીજી મહાદેવજી પાસે આવ્યા, વિનંતી કરી કે નાથ, હું આપની અર્ધાંગીની છું, છતાં આપનામાં ને મારામાં આવો ભેદ કેમ, ફરક કેમ? કહ્યું, કયો ભેદ? ભેદ એ છે કે તમે અજન્મા ને અમર, હું આપની પત્ની છું, છતાંય મારે વારે ઘડીએ જન્મ ને મૃત્યુ લેવા પડે, આવો ભેદ કેમ? ત્યારે મહાદેવજીએ કહ્યું, એનું કારણ છે શું? હું નિત્ય અખંડ ભગવત કથામૃતનું પાન કરું છું, અને પાન કરું છું એટલે મારે જન્મ મરણના ચક્કરમાં પડવું નથી પડતું. અશ્રુપાત થવા લાગ્યા નેત્રોમાંથી. પાર્વતીજીએ દંડવત કરીને વિનંતી કરી કે નાથ, હું અર્ધાંગીની છું તો અડધો ભાગ મારો એ લાગે, કૃપા કરો અને કથામૃતનું મને પાન કરાવો. પાર્વતીજીની આ વિનંતી સાંભળીને પ્રસન્ન થયા મહાદેવજી. અરે, આજે એમને ભગવત કથા શ્રવણ કરવાની ઈચ્છા જાગી છે. તાળી વગાડી, સર્વ પશુ જતા રહ્યા. બીજી તાળી વગાડી, સર્વ પંખીઓ સ્થળને છોડીને જતા રહ્યા. ત્રીજી તાળી વગાડી, સર્વ જીવ જંતુઓ જતા રહ્યા. સમગ્ર સ્થળ નિર્જન બની ગયું. એક વિશાળ વટના વૃક્ષની નીચે મહાદેવજી બિરાજ્યા. પાર્વતીજીને કહ્યું કે આ તો સમાધિ ભાષાની કથા છે, હું સમાધિમાં બિરાજીશ, પણ તમે કથા સાંભળી રહ્યા છો એ મને ખબર પડે એટલા માટે વચ્ચે વચ્ચે હુંકારો આપતા રહેજો. મહાદેવજી સમાધિમાં બિરાજ્યા, પણ જે વૃક્ષની નીચે બિરાજ્યા હતા એની ઉપર એક ડાળ પર સૂકી ઈંડું આપ્યું હતું. પોપટે ઈંડું આપ્યું અને ઈંડામાંથી બચ્ચું બહાર નીકળવાની તૈયારીમાં, અને મહાદેવજી કથાનો પ્રારંભ કર્યો. કથાના પ્રભાવથી ઈંડામાંથી બચ્ચું બહાર આવ્યું, અને બહાર આવતાની સાથે કર્ણમાં પહેલો શબ્દ ભાગવતનો પડ્યો. રોમ રોમ પ્રસન્ન થઈ ગયું. અરે, લોકો જીવનના અંત સમયમાં ભાગવત સાંભળે છે, હું તો કેવો ભાગ્યશાળી છું કે જીવનની પહેલી ક્ષણમાં ભાગવત સાંભળવાનો મને લાભ મળ્યો છે. મારું જન્મ સનાથ થઈ ગયું. લોકો મૃત્યુને સનાથ કરે, મારું તો જન્મ સનાથ થયો. જન્મતાની સાથે ભાગવતના શ્લોકો મારા કર્ણમાં પડ્યા, શ્રવણ કરવા લાગ્યું. અને કથા એમ કહે છે, પાર્વતીજીને નિંદ્રા આવી ગઈ. નીંદ આવી ગઈ ને સુકના બચ્ચાને એમ થયું કે આ મળેલી દુર્લભ કથા ક્યાંક જતી ન રહે, મારા હાથમાંથી છૂટી ન જાય, અને જો સુઈ ગયા એ ખબર પડશે મહાદેવજીને તો કથા કહેવાનું બંધ કરી દેશે. ઉડતું ઉડતું બચ્ચું પાર્વતીજીની ગોદમાં આવી ગયું, અને સુકનો સ્વભાવ હોય જે સાંભળે બોલવા લાગે. પાર્વતીજી જે રીતે હુંકારો આપતા હતા એ રીતે હુંકારો આપવા લાગે. અને મહાદેવજીને એમ થયું કે પાર્વતીજી કથા સાંભળી રહ્યા છે. જ્યાં કથાનો વિરામનો સમય થયો, નેત્રો ખોલ્યા, જુએ તો પાર્વતીજી સૂઈ રહ્યા છે અને શુકનું બચ્ચું કથા સાંભળી રહ્યું છે. મહાદેવજીને થયું, ક્યાંક આ કથા, અલૌકિક કથા કોઈ અનધિકારીના હાથમાં ન જતી રહે, કારણ કે આવી દિવ્ય કથા પણ જો અનધિકારીના હાથમાં જતી રહેશે કથાનું મહાત્મ્ય ખતમ થઈ જશે. અને એટલે ત્રિશૂલ કાઢ્યું, ત્રિશૂલ લઈને દોડ્યા શુકની પાછળ. આગળ આગળ શુક ઉડે છે, પાછળ પાછળ મહાદેવજી ઉભો રે કરતા કરતા પાછળ જઈ રહ્યા છે. સામ્યપ્રાસ આશ્રમ વ્યાસજીનું, અને જ્યાં વ્યાસ પત્નીએ બગાસું ખાધું, શુકને થયું કે કોઈ બખોલ છે, અને શુકનું બચ્ચું અંદર પ્રવેશી છેક ગર્ભ સુધી પહોંચી ગયું. 16 વર્ષ સુધી શુકદેવજી માના ગર્ભમાં રહ્યા. માનું તેજ બદલાઈ ગયું. વ્યાસજીને થયું કોઈ દિવ્ય આત્માએ પ્રવેશ કર્યો છે, વિનંતી કરી કે આ બહાર પધારો. અને દર વખતે અંદરથી એક જ અવાજ સંભળાય કે જો ભગવાન અહીંયા આવે અને મને વચન આપે કે એમની માયા મને ક્યારે નહીં સતાવે તો હું બહાર આવું. મને એક જ વસ્તુનો ડર છે, અને છે ભગવાનની માયા, કારણ કે એનાથી કોઈ તરી શકતું નથી, બચી શકતું નથી. જન્મતાની સાથે માયા સવાર થઈ જાય છે. અને વ્યાસજીએ વિનંતી કરી છે, પ્રભુ પધાર્યા છે, વચન આપ્યું છે, સુખદેવજી તમને મારી માયા ક્યારેય નહીં લાગે. અને જ્યારે આ વચન આપીને પ્રભુ પધાર્યા એ જ સમયે સુખદેવજી પ્રગટ્યા, અને પ્રગટતાની સાથે 16 વર્ષના થઈ અને ભાગ્યા ઘર છોડીને. તો કે ઘર છોડીને કેમ ગયા, શેનો ડર છે? તો કે સંગનો ડર છે. મહાપ્રભુ સમજાવે, સુખદેવજીને સંગનો ડર છે, કારણ કે જો સારો સંગ મળ્યો તો મોહ થઈ જશે, ખરાબ સંગ મળશે તો દ્વેષ જાગશે. કારણ કે બંને બાંધનારા છે. આપણે માનીએ ખરાબ સંગ બાંધે, સારો સંગ એ બાંધે. તમે રોજ જેની જોડે કથામાં આવતા હો અને ચોથો દિવસ થયો, તમે ફોન કર્યો, રેડી છો ને, હું કાર લઈને લેવા આવું છું, એટલે કે ના, આજે મને ટાઈમ નથી, આજે હું નથી જવાની,
તો તમે શું કહો, તું નથી જવાની તો હું નહીં જવું. સારા સંગે પણ બાંધ્યું કે નહીં? જ્યાં મોં છે, ભલે સારો સંગ છે, કથા કરતા સંગની મહત્તા વધી ગઈ તો પછી એ બંધનકારક થઈ ગયું. સેવા કરતા સંગની, તું સેવામાં આવે તો જ હું જઉં, જો સંગની મહત્તા થઈ તો પછી એની મહત્તા ગઈ સેવાની, એ પણ બંધન કરતા થઈ ગયું. અને એટલા માટે સંગનો ભય, એટલે સુખદેવજી યમ પ્રવ્રજંતમ પ્રઉપસર્ગ લગાડ્યો સંન્યાસના અર્થમાં, વ્રજ ગતવ ધાતુ, અને ઘર છોડીને ભાગ્યા સુખદેવજી. અને પુત્રે તિ તન્મય તયા તરવોભિનેદુ, પાછળ પાછળ વ્યાસજી હે પુત્ર કરતા કરતા પાછળ દોડી રહ્યા છે. સંધિ થાય નહીં છતાંય કરી, પુત્રે તિ તરવોભિનેદુ. સુખદેવજી તો કોઈ ઉત્તર ના આપ્યો, પણ આજુબાજુ અનેક વૃક્ષો હતા, એ હલી હલીને જાણે વ્યાસજીને સમજાવવા લાગ્યા કે વ્યાસજી અમારી સામે જુઓ, તાડ તડકો વરસાદ બધું જ સહન કર્યું, પણ અમારી ઉપર ફળ લાગ્યા એ અમે ન ખાધા, એ તો સંસારને આપી દીધા. એમ વ્યાસજી આપની તપશ્ચર્યાનું ફળ આ સુખદેવજી છે. મોહ ન રાખો, સંસારના કલ્યાણ માટે સમર્પિત કરી દો. તરવો વિનેદુ અણદ અવ્યક્તે તમ સર્વભૂત હૃદયમ, એવા સર્વભૂત, અને કેવા છે, અનુપેત અપેત કૃત્યમ, જેને કાંઈ પામવાની ઈચ્છા રહી નથી. તમે જેને કાંઈ મેળવવાની ઈચ્છા ન હોય એને શું આપીને ખુશ કરી શકો, કોઈ પામવાની. અને જનોયાદી સંસ્કાર પણ જેના થયા નથી, દિગંબર છે. કહેવાય ને બ્રાહ્મણ પાસે, દરેક બ્રાહ્મણ પાસે ચાર ગાંઠ હોય, ચોટીમાં, ધોતીમાં, પોથીમાં અને જનોઈમાં. આ તો ચારેય ગાંઠોથી મુક્ત છે, નથી ચોટી, નથી પોથી, નથી ધોતી, નથી જનોઈ, દિગંબર છે. દિશાઓ જ જેના અંબર છે, એવા સુખદેવજી. અને એમ કહે ને કે જયારે અપ્સરાઓ સ્નાન કરતી હતી, સુખદેવજી ગયા તો કાંઈ ફેર ન પડ્યો, વ્યાસજી આવ્યા તો બધાએ વસ્ત્રો પહેરી લીધા. વ્યાસજી નારાજ થયા, મારો 16 વર્ષનો યુવાન દીકરો ગયો તો તમને શરમ ન લાગી? મારા જેવો ઘરડો વ્યક્તિ જાય તમને સંકોચ લાગે છે, શરમ લાગે છે? અપ્સરાએ કહ્યું, ક્ષમા કરજો મહાત્મન, આપ ભલે વૃદ્ધ છો પણ આપના મનમાં એટલી ભેદ બુદ્ધિ તો છે કે આ સ્ત્રી છે ને આ પુરુષ છે, પણ આપના પુત્ર તો ઈશ્વર સિવાય બીજું કંઈ જોતા જ નથી, એને તો કણ કણમાં કેવલ કૃષ્ણના જ દર્શન થાય છે. એવા સર્વભૂત હૃદયમ, મનનશીલા મુનિ, એવા મુનિ સુખદેવજીને નમન કરીએ છે, અને સ્વયં પિતા પુત્ર નમન કરી રહ્યા છે, એવા સુખદેવજી છે. સુખદેવજીની ગાથા અને કથા ભાગવતમાં બહુ દિવ્ય છે. ઘણા એવા છે કે જેના પર કાળ પ્રભાવ કરતો જ નથી, અને એવા બે પ્રધાન વ્યક્તિઓ છે. એક છે સનત કુમારો, સનક સનંદન સનત સનત કુમાર, અને બીજા છે સુખદેવજી. તમે જોવા જાઓ, સતત ભગવદ નામ લે છે ને એટલે એમના ઉપર આયુ અને કાળ પ્રભાવ નથી કરતો, એનાથી મુક્ત છે. એવા સુખદેવજીને વંદન કર્યા, ત્યાંથી લઈ ગયા નૈમિષારણ્યમાં, અને 88,000 ઋષિઓ નૈમિષારણ્યમાં ભેગા થયા છે. સત્રમ સ્વર્ગાય લોકાય, 1,000 વર્ષ સુધી ચાલે એવો યજ્ઞ આદરીને બેઠા છે. સુવર્ગાય, મહાપુરુષે અર્થ કર્યો ભગવત પ્રાપ્તિ માટે, તો સ્વર્ગ માટે. બ્રહ્માજીને પૂછ્યું કે ક્યાં જઈને યજ્ઞ કરીએ, મનોમય ચક્ર છોડ્યું, અને જ્યાં મન સ્થિર થાય એને જ કહેવાય નૈમિષારણ્ય. એ ધરીનો ભાગ સુદર્શનજીનો, એ મનોમય ચક્રનો, એને નૈમિષારણ્ય ક્ષેત્ર છે. 88,000 ઋષિઓ ત્યાં યજ્ઞ કરી રહ્યા છે. યજ્ઞના મધ્યભાગમાં થોડો સમય બચે છે એટલે સુતજીને બોલાવ્યા છે, અને સુતજીને ઉપર આસન પર બિરાજમાન કર્યા. થયું કે કોઈ લૌકિક ચર્ચા થાય એના કરતાં ભગવત ચર્ચા થાય તો સારું, એટલે સત્કર્મ કરતા કરતા પણ ભક્તિ કરવી જરૂરી છે. તમે ગમે તેટલી સમાજ સેવા કરો, બહુ સારી વાત છે, પણ રોજ પ્રભુને દંડવત કરીને જાઓ, બને તો એક માળા ફેરવો, જેથી પુણ્ય કરવાનો પણ ભાર ન રહે, સત્કર્મ કરવાનું પણ બંધન ન રહે. કારણ કે આપણે ત્યાં પુણ્યને પણ બંધન કહ્યું છે. સત્કર્મ કર્યા પછી એનું ફળ નિત્ય ઠાકોરજીને સમર્પિત કરો, એવો ભાવ રાખો કે આ બધું ઠાકોરજી મને પ્રેરે છે અને પ્રભુના ચરણોમાં હું સમર્પિત કરી રહ્યો છું. અહીંયા સુતજીને બોલાવ્યા છે, વંદન કર્યા છે, અને વંદન કરતા સૌનકજીએ કહ્યું કે આજની કથાના વિરામનો સમય થઈ ગયો છે.
સાડા છ થવા આવ્યા છે. આજે શોભાયાત્રા કરતા કરતા આનંદ કરતા અને રાતના 9 વાગે પુનઃ આપણે આનંદ કરવાનો છે. એના પૂર્વ 84 માળાજીનો સુંદર મનોરથ થવાનો છે. તો આ 7 દિવસ ખૂબ અલૌકિક ભગવત ચર્ચાઓ થશે. બધા જ મનમાં જાગેલા પ્રશ્નોના સમાધાનનું નામ એ શ્રીમદ ભાગવત છે. તમારે પ્રશ્ન પૂછવોય નહીં પડે અને તમારા મનથી તમને ઉત્તરો મળતા જશે. જીવનમાં સમાધાનની પ્રાપ્તિ થશે. ભાગવતના જે 5 ફળ છે એની તો ચર્ચા આગળ આપણે કરીશું, પણ આજની કથાને વિરામ તરફ લઈ જાઉં. 7 દિવસ વિવિધ પ્રકારના દિવ્ય મનોરથો, ઘણા રાતના પ્રસંગો પણ છે અને સુંદર નાટિકા નૃત્યમ મધુરમ એનો 9 વાગ્યાથી કાર્યક્રમ આજે થવાનો છે. એનો આપણે આનંદ લેવાના છીએ. 84 ભક્તિના ભાવથી, કારણ કે ભક્તિના 84 પ્રકાર કયા છે અને 84 પ્રકારની ભક્તિના ભાવથી 84 માળાજીનો મનોરથ છે. એટલે કે એના દર્શન માત્રથી 84 પ્રકારની ભક્તિનું દાન ઠાકોરજીએ દર્શન કરનારા જીવને પ્રાપ્ત કરાવે એવા ભાવ સાથે આપણે 84 માળાજીના મનોરથના દર્શન કરીશું. તો આજની કથાને વિરામ તરફ લઈ જતા બોલો ગોવર્ધનનાથ કી જય, વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી અમને મહારાણીજી કી જય, ભાગવત ભગવાન કી જય, ગોપાલ લાલ પ્યારે કી જય. શ્રીમદ ભાગવતજીની આરતી માટે કથાના પ્રધાન મનોરથી તથા પરિવારમાંથી આપ સૌ પરિવારમાંથી વિજયભાઈ, ભાવિનભાઈ, પૂજાબેન, અલકાબેન, બિંદિયાબેન, પાયલબેન, કાજલબેન તથા ચાંદનીબેન, આપ સૌ આચાર્યપીઠ ઉપર શ્રીમદ ભાગવતજીની આરતીનો લાભ લેશો. સાથે સાથે અહીંયા નીચેથી નરસિંહભાઈ પટેલ અને નિર્મલા માસી, શશીભાઈ અને મધુબેન કાનાની, કિરીટભાઈ, રામભાઈ પટેલ, શિલેનભાઈ અને બંસરીબેન ઠકરાર, બૈજુભાઈ અને કમલબેન કંટારિયા, સુશાંતભાઈ બાસી, નિલેશભાઈ જોશી, હિતેશભાઈ સોલંકી, નરેશભાઈ સૈની અને હિતેશભાઈ વરસાની, આપ સૌ ને પણ વિનંતી કે આરતી માટે આગળ આવી જશો. સબ આરતી ઉતારો મેરે લાલ ને કી, સબ આરતી ઉતારો મેરે લાલ ને કી, મેરે બાલન કી, સબ આરતી ઉતારો મેરે લાલ ને કી. કંસ નિકંદન જય જગવંદન, કૃષ્ણ કૃપાલુ દયાલન કી, સબ આરતી ઉતારો મેરે લાલન કી. મોર મુકુટ પીતાંબર કુંડલ, મુખ પર લાલી ગુલાલન કી, સબ આરતી ઉતારો મેરે લાલન કી. સબ આરતી ઉતારો મેરે લાલન કી, સબ આરતી ઉતારો મેરે લાલન કી. શ્રી ભાગવત ભગવાન કી જય. ચાલો તો જઈએ સતસંગમાં, સતસંગ મોટું ધામ છે, સતસંગ મોટું ધામ છે, સતસંગમાંથી આનંદ લઈને સૌને જય શ્રી કૃષ્ણ છે ભાઈ, સૌને જય શ્રી કૃષ્ણ છે.
वधाई वधाई वधाई। विश्व भर में वैष्णवी चेतना को जगाने वाले अपनी पावन वाणी से घर घर में श्री महाप्रभु जी के सिद्धांतों को पहुंचाने वाले घर घर में ठाकुर जी पधरा के वैष्णव के घर को व्रज बनाने वाले वैष्णवाचार्य श्री द्वारकेश लाल जी महोदय श्री के सुवर्ण जयंती वर्ष में मंगल प्रवेश के अवसर पर अंतर्राष्ट्रीय वैष्णव संघ मनाता है पुष्टि मार्गीय इतिहास में सर्वप्रथम बार पृथ्वी परिक्रमा महोत्सव 50वें वर्ष के मंगल अवसर पर विश्व के 50 देशों में ये महोत्सव मनाया जाएगा। आप श्री द्वारा पुष्टि ध्वज को लेकर समग्र पृथ्वी की परिक्रमा ऑस्ट्रेलिया से अमेरिका तक प्राउड टू बी अ वैष्णव का महाअभियान चलाया जाएगा। आइए साथ मिलकर यहाँ ऐतिहासिक महोत्सव के साक्षी बनते हैं। मोबाइल संपर्क 9981266 9988 7514 ईमेल द्वारकेशलालजी@yahoo.com